गुरु श्रीयुतपदकमलम् श्रीगुरुन् वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सहगण रघुनाथन्वितं तं सजीवम् साद्वैतं सावधूतं परिजन सहितं श्रीकृष्ण चैतन्य देवम् श्रीराधा कृष्ण पादान सहगण ललिता हे कृष्ण करुणा सिंधु दीनबंधु जगतपते गोपेश राधा नमोस्तुते। सप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। श्रीकृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्तवृंद हरे कृष्णा कृष्ण कृष्ण हरे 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 राम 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 हरि हरि। श्रील प्रभुपाद ने जय। सर्वने जय श्री कृष्ण। हरे कृष्ण दीप्ति माता जी। धन्यवाद दीप्ति माता जी। हरे कृष्ण सर्वे ने। श्रीला प्रभुपाद की जय। श्री राधा गोविंद ने प्रणाम। તો આજે આપણે શ્રીમદ ભગવદ ગીતાનો આપણે છેલ્લો અધ્યાય 18મો અધ્યાય લેશું, જેનું નામ છે ઉપસાર અથવા તો ત્યાગની પૂર્ણતા અથવા તો મોક્ષ સંન્યાસીઓ. તો આ રીતે આપણો આજે 36મો આપણે જે નમનીસા દાસ પ્રભુજી દ્વારા જે ઇસ્કોન મંગલુરુના પ્રમુખ છે એમના દ્વારા જે ઓનલાઈન ભગવદ ગીતા શીખવાનો જે યજ્ઞ આરંભાયેલો છે એનો 36મો બેચ છે એ આપણે આજે પૂર્ણ કરવા જઈ રહ્યા છીએ. તો આ અધ્યાયમાં પણ અર્જુનના એક પ્રશ્ન દ્વારા શરૂ થાય છે, અથવા તો કહી શકીએ કે ભાઈ અર્જુન અહીંયા ભગવાન શ્રી કૃષ્ણને વિનંતી કરે છે. અર્જુને કહ્યું, હે મા બાપ, હું સંન્યાસ અથવા તો ત્યાગનો ઉદ્દેશ્ય જાણવા ઈચ્છું છું કે માણસ શું કામે સંન્યાસ લે અથવા તો શું કામે બધું છોડે આ ભૌતિક દુનિયામાં આવ્યા પછી. અને હજી આગળ પૂછે છે, અને હે કૃષ્ણસુદન, હે ઋષિકેશ, હું ત્યાગમય જીવન અથવા તો સંન્યાસ આશ્રમ વિશે પણ જાણવા ઈચ્છું છું. એટલે કે જે માણસ આવું ત્યાગમય જીવન જીવતા હોય, એટલે કે આપણે સંન્યાસ આશ્રમ તરીકે ભગવાન શ્રી કૃષ્ણ જે વર્ણાશ્રમમાં આપણને 4 વ્યવસ્થા વર્ણવી છે એમાં સંન્યાસ આશ્રમ તરફ નિર્દેશ કરે છે અર્જુન, તો એના વિશે પણ મારે જાણવાની ઈચ્છા છે. એટલે કે પેલા પૂછે છે કે ભાઈ ત્યાગનો ઉદ્દેશ શું છે, એટલે કે એનો મોટિવ શું, કારણ શું, શું કામે કોઈ માણસ ત્યાગ કરે અથવા તો શું કામે માણસ બધું કોઈ છોડે. અને માની લો એને આવી રીતે ત્યાગમય જીવન જીવતા હોઈએ તો એના વિશે એ જીવન કેવું હોય, કેવા એવા માણસના લક્ષણ હોય, એ પણ ભગવાન શ્રી કૃષ્ણ સમક્ષ અર્જુન પોતે વિનંતી કરે છે કે આ 2 વિશે હું જાણવા ઈચ્છું છું. તો જેમ અત્યારના સમયમાં પણ જેમ આપણને ઘણા શું છે આના સંદર્ભમાં મિસગાઈડન્સ કહી શકીએ કે આપણા અર્થઘટન બધા અલગ અલગ થાય છે કે ભાઈ શું કામે બધો ત્યાગ કરવો, શું કામે સંન્યાસ લેવો, શું કામે બધું છોડી છાડીને બેસી જવું, આપણે ભૌતિક દુનિયામાં તો આવ્યા છીએ, બધું માણવા માટે આવ્યા છીએ, તો શું કામે આપણે આ જીવનને ન માણવું. એટલે એવા ઘણા બધા અર્થઘટન હોય છે. તો એવું નથી કે આ બધા જે અર્થઘટન છે અત્યારે જે બધા આપણા મનમાં જે વિચારો ચાલે છે એ વખતમાં નહોતા. એ વખતમાં પણ આવા ઘણા બધા એવા અર્થઘટન હતા અને ઘણા બધા મંતવ્ય હતા. એટલા માટે ભગવાન શ્રી કૃષ્ણ પહેલા એ પ્રમાણે ટાઈમમાં જે બધા મંતવ્ય ચાલતા હતા એ વર્ણવે છે. તો એ મંતવ્ય પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે કોઈ એમ કહે છે કે ભાઈ ભૌતિક દુનિયાના બધા કાર્યો આપણે છોડી દેવા જોઈએ. તો કોઈ એમ કહેતા હતા કે ના, કાર્યો તો કરવા જોઈએ, કર્મ તો કરવા જોઈએ, પણ એના રિલેટેડ જે ફળ મેળવવાની આકાંક્ષા, એ ફળનો ત્યાગ આપણે કરવો જોઈએ.
તો કોઈકે કીધું કે ના, ભૌતિક દુનિયાના બધા કર્મમાં કંઈક ને કંઈક દોષ રહેલો હોય એટલે બધા કર્મો આપણે છોડી દેવા જોઈએ. અને કોઈકે વળી સરસ મજાનો ઉપાય બતાવ્યો કે ભાઈ યજ્ઞ, તપ અને દાન આ 3 ટાઈપના કર્મ ક્યારેય મનુષ્ય કદાપી છોડવા ન જોઈએ. એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ પેલા બીજા, ત્રીજા, ચોથા શ્લોકમાં બધા જે ત્યારના વખતમાં જે બધા મંતવ્યો ચાલતા હતા એ બધા મંતવ્યો બતાવે છે. અને પછી ભગવાન શ્રી કૃષ્ણ પોતાનો મત જણાવે છે 5મા શ્લોકમાં. તો ભગવાન શ્રી કૃષ્ણ કહે છે યજ્ઞ, દાન તથા તપના કાર્યોનો કદાપી ત્યાગ કરવો ન જોઈએ. એટલે કે મનુષ્ય આ કર્મ કરવા જ જોઈએ એઝ અ મેટર ઓફ ડ્યુટી તરીકે. ખરેખર યજ્ઞ, દાન તથા તપ મહાત્માઓને પણ શુદ્ધ કરે છે. એટલે કે એ લોકોને પણ ભગવાનની પ્રાપ્તિ માટે આ બધા યજ્ઞ અથવા તો તપ અને દાન જે છે, કર્મો જે છે એ બધા કરવા જ પડે છે, તો જ એ લોકોની આત્મશુદ્ધિ થાય છે અને ભગવાનને પ્રાપ્ત કરી છે. અને પૂરા વખતમાં જે બધા મોટા મોટા આચાર્ય, સંતો, મહાપુરુષો, મહાત્માઓ જે બધા થઈ ગયા એ બધા પણ આવી જ રીતે યજ્ઞ, તપ અને દાન કર્મો કરીને જ ભગવાનને પ્રાપ્ત કર્યા છે. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ સૂચવે છે. હજી આગળના શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ બતાવે છે, 6થા શ્લોકમાં કહે છે આ બધા કાર્યો, એટલે કે આ બધા કાર્યો તો કે યજ્ઞ, તપ અને દાન કોઈ પણ પ્રકારની આસક્તિ કે ફળની આશા રાખ્યા વગર કરવા જોઈએ. એટલે કે ડેફિનેટલી આપણે કર્મ કરવું જ જોઈએ અને કર્મની સાથે સાથે આપણે કર્મ ફળનો ત્યાગ કરવાનો, એટલે કે કોઈ પણ ફળની આશા રાખીને ન કરવા જોઈએ. એ પૃથાપુત્ર આ કાર્યો કર્તવ્ય સમજીને કરવા જોઈએ. આ જ મારો અંતિમ મત છે. એટલે કે આવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ એનો અંતિમ મત બતાવે છે, અથવા તો ભગવાન પોતાનો નિર્ણય બતાવે છે કે યજ્ઞ, તપ અને દાનના કાર્યો ક્યારેય છોડવા ન જોઈએ અને એ આપણે પોતાની ફરજ સમજીને કરવા જોઈએ અને સાથે સાથે એમાં કોઈ પણ ફળની આપણે આકાંક્ષા ન રાખવી જોઈએ. એટલે કે આ બધું ભગવાન શ્રી કૃષ્ણ શેના સંદર્ભમાં સમજાવે છે? તો કે ત્યાગના સંદર્ભમાં સમજાવે છે કે શું બધું છોડી છાડીને આપણે જંગલમાં વહી જવાનું, ભગવાનની આરાધના કરવાની, ભગવાનની ઉપાસના કરવાની, ભગવાન માટે પ્રાપ્તિ કરવા માટે આપણે તપસ્યા કરવાની? તો કે ના, આપણે આ સંસારમાં રહીને, આ ભૌતિક દુનિયામાં રહીને આ 3 ટાઈપના જે કર્મ છે એ આપણે કરવા જ પડે. હવે હજી આગળ ભગવાન શ્રી કૃષ્ણ આપણને સમજાવે છે 13મા શ્લોકમાં કહે છે કે હે મહાબાહુ અર્જુન, વેદાંત અનુસાર સર્વ કર્મોની સિદ્ધિ માટે 5 કારણ હોય છે. હવે તું મારી પાસેથી તે વિશે સાંભળ. એટલે કે આ અધ્યાયમાં છે ને ભગવાન શ્રી કૃષ્ણનો જે અર્જુન જે પ્રશ્ન મૂકે છે અથવા જે જાણવાની વિનંતી કરે છે કે ભાઈ ત્યાગ અથવા તો આપણે સંન્યાસ એનો ઉદ્દેશ શું છે, એ સંદર્ભમાં ભગવાન શ્રી કૃષ્ણ બધાને પ્લીઝ વિનંતી છે પોતાને મ્યુટ રાખે, બેકગ્રાઉન્ડ અવાજ ન આવે છે. તો આ અધ્યાયમાં જે અર્જુનની ઈચ્છા હતી ને કે ભાઈ ત્યાગ અથવા સંન્યાસનો ઉદ્દેશ શું છે, એટલે કે માણસ શું કામ એ બધું છોડે અને એનું ત્યાગમય જીવન કેવું હોય છે, તો એના સંદર્ભમાં છે ને ભગવાન શ્રી કૃષ્ણ આપણને જે અત્યારે બીજા અધ્યાયથી લઈને 17મા અધ્યાય સુધી જે બધું જ્ઞાન આપ્યું ને એ આ 18મા અધ્યાયમાં છે ને એકદમ સમરી રૂપે, એકદમ સારાંશ રૂપે ફરીથી બધું આપણને સમજાવે છે. કારણ કે કર્મના રિલેટેડ અર્જુનને 3જા અધ્યાયમાં પણ પ્રશ્ન હતા, કર્મના રિલેટેડ 5મા અધ્યાયમાં પણ પ્રશ્ન હતો. એટલા માટે ભગવાન શ્રી કૃષ્ણે કર્મયોગ લીધેલા હતા અને પછી ભગવાન શ્રી કૃષ્ણે બધું સમજાવીને અત્યારે ફરીથી પાછો અર્જુનને આપણે કહી શકીએ કે થોડા ઘણા એના રિલેટેડમાં એ પ્રશ્ન છે કે ભાઈ બીજી રીતે પૂછે છે. પહેલા પૂછે છે કે ભાઈ શું કામે મારે આમ કર્મ કરવું ને બધું, અને અત્યારે પૂછે છે ત્યાગ, એટલે કે કર્મ છોડવાની બીજી બાજુ થઈ ને કે ત્યાગ એટલે કે બધું છોડવાનું. તો એવી રીતે જાણવાની ઈચ્છા રાખે છે કે ભાઈ ત્યાગમય જીવન કેવા હોય છે અને ત્યાગ કોઈ માણસ શું કામ કરે. તો એ સમજાવવા માટે ભગવાન શ્રી કૃષ્ણ આપણને અહીંયા પેલા કર્મનું જ્ઞાન આપે છે, ફરીથી આપણે બધું સમજાવે છે, સાથે સાથે પછી આપણને જ્ઞાન યોગ આપનું જ્ઞાન આપે છે અને પછી છેલ્લે આપણને ભગવાન શ્રી કૃષ્ણ ભક્તિ યોગનું પણ આ અધ્યાયમાં જ્ઞાન આપે છે. એટલે કે કહી શકીએ ભગવાન શ્રી કૃષ્ણ આખા અધ્યાયને છે ને કે આપણી જે છેલ્લી જર્ની અથવા મુસાફરી હોય ને, એ માની લો આપણે કોઈ ફ્લાઇટ જર્ની કરતા હોઈએ તો પેલા ફ્લાઇટ શું રનવે ઉપર દોડે, રનવે ઉપર દોડીને પછી કેવું સરસ રીતે ટેક ઓફ કરે, ટેક ઓફ કરીને પછી આસ્તે આસ્તે હાઇટ ગેઇન કરે, હાઇટ ગેઇન કર્યા પછી કેવું સરસ મજાની ક્રુઝિંગ સ્પીડ ઉપર ચાલતું હોય, અંદર બેઠેલા પેસેન્જરોને કોઈ જાતની કોઈ અગવડ સગવડ કઈ પડે નહીં અને સરસ રીતે ચાલે. તો એવી જ રીતે ભગવાન શ્રી કૃષ્ણ પહેલા આપણને અહીંયા રનવે ઉપર દોડાવીને કર્મનું જ્ઞાન આપશે, પછી ભગવાન શ્રી કૃષ્ણ આપણને જ્ઞાન યોગનું આપશે અને પછી અંતમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને ભક્તિ યોગ વિશે સમજાવશે અને છેલ્લે જેમ ફ્લાઇટ કેવી રીતે લેન્ડ કરે તો એવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ પોતાના વૈકુંઠ લોકમાં આપણને લેન્ડ બી કરાવશે આ અધ્યાયમાં. એવી રીતે તો આ રીતે ત્યારે છે ને ભગવાન શ્રી કૃષ્ણ સંપૂર્ણ રીતે અર્જુનનો જે જાણવાની ઈચ્છા હતી બધું ચીજ અર્જુનને ત્યારે સમજાઈ જાય છે. એટલા માટે હવે પેલા કર્મયોગ ઉપર ભગવાન શ્રી કૃષ્ણ આગળ વધે છે. પેલા બતાવ્યું કે ભાઈ યજ્ઞ, તપ અને દાન કર્મ કરવા જ જોઈએ, ક્યારેય છોડવા ન જોઈએ અને એ પણ ફળની આસક્તિ રાખ્યા વગર આપણે કરવા જોઈએ.
હવે આ કર્મ જે આપણે કરીએ છીએ એમાં કેવી રીતે આ 5 કારણ જે છે એમાં પરોવાયેલા હોય છે એ ભગવાન શ્રી કૃષ્ણ આપણને સમજાવે છે કે જે વેદાંત અનુસાર સર્વ કર્મોની સિદ્ધિ માટે, એટલે કે કોઈ પણ કાર્ય પાર પાડવું હોય આપણે, એમાં સફળતા પામવી હોય તો એના 5 કારણ હોય છે. હવે એ ભગવાન શ્રી કૃષ્ણ આપણને 5 કારણો સમજાવે છે. 14મા શ્લોકમાં કહે છે કર્મનું સ્થાન એટલે કે પ્લેસ અથવા તો શરીર, કર્તા એટલે કે જે મનુષ્ય કર્મ કરે છે એ, વિભિન્ન ઇન્દ્રિયો, હવે જે મનુષ્ય કર્મ કરે છે પોતાની જ્ઞાનેન્દ્રિયો અને કર્મેન્દ્રિયોનો ઉપયોગ કરે છે એ કર્મ કરવામાં અને કર્મ પાર પાડવામાં, અનેક પ્રકારના પ્રયાસો એટલે કે બધા અલગ અલગ એફર્ટ આપે છે, મહેનત કરે છે, અને અંતે 5મું કારણ તો કે પરમાત્મા આ 5 કર્મના કારણ છે. એટલે કે આ 5 ચીજોનું જ્યારે સંયોજન થાય ત્યારે જ એને કોઈ કાર્ય આપણું સિદ્ધ થાય છે. હવે આને સમજવા માટે આપણે દાખલો લઈએ કે જેમ માની લો અત્યારે આપણે ઓનલાઈન ક્લાસીસ ચાલી રહ્યા છે, તો આપણે બધા અત્યારે પોતપોતાની જગ્યાએ બેઠેલા છીએ, અથવા તો એક સ્થાન ઉપર આપણે પોતે બેસીને આપણે સરસ રીતે આપણે ક્લાસ લઈએ છીએ, ક્લાસ સાંભળીએ છીએ ને બધું, એટલે કે સ્થાન થઈ ગયું અને આપણે પોતાના શરીર દ્વારા જગ્યાએ બેઠેલા છીએ. હવે કરતા એટલે કે ભાઈ આજે જેમ કે હું બોલું છું તો હું કરતા થઈ ગયો, તો એવી જ રીતે આપ બી કરતા થઈ ગયા, કારણ કે આપનું કામ શું છે કે આને સાંભળવાનું, એટલે કે આપ પણ આપના એ બેસીને આપણે એ રીતે સાંભળો છો ત્યાં, તો આપ બી કરતા થયા આપના કામ માટેના. પછી વિભિન્ન ઇન્દ્રિયો એટલે કે આપણે બધા પોતપોતાની ઇન્દ્રિયો વાપરતા હોઈએ, જેમ કે મારી સામે અત્યારે સ્ક્રીન અથવા સ્લાઇડને એક એક કરીને ગુમાવું છું તો એ આવે છે અને હું વાંચું છું, એટલે કે મારી જીભની ઇન્દ્રિયો કામ થાય છે, સાથે સાથે આંખની ઇન્દ્રિયો બી કામ થાય છે કે હું એને જોઉં છું અને પછી વાંચું છું, સાથે કોઈક આપણી કર્મેન્દ્રિયો એટલે કે હાથના અથવા કોઈક આપણે એક્શન આપણે કરતા હોઈએ તો એ આપણે ઇન્દ્રિયો યુઝ થાય છે. એવી રીતે આપણી પણ યુઝ થાય છે. આંખની સામે આપણે સ્લાઇડ આવે છે એટલે એને જોવો છો, એને વાંચો છો, એટલે આપણી પણ આંખની ઇન્દ્રિય યુઝ થાય છે. કાન દ્વારા આપ સાંભળો છો તો એ પણ આપણી કાનની ઇન્દ્રિય યુઝ થાય છે. અને અનેક પ્રકારના પ્રયાસો એટલે કે શું આપણે બધા એફર્ટ આપવા પડે છે. આજે જેમ કે હું ખાલી સ્ક્રીન ખોલીને બેસી જાઉં તો શું આપણે ક્લાસ થઈ જાય? ડેફિનેટલી નોટ. મારે મહેનત કરવી પડે, મારે વાંચવાની મહેનત કરવી પડે, મારે બોલવાની મહેનત કરવી પડે, સમજાવવાની મહેનત કરવી પડે, મારી બુદ્ધિમાંથી આપણે કંઈક ને કંઈક જે જ્ઞાન મેળવેલું હોય એને આપણી સમક્ષ રજૂઆત કરવી પડે, મારે કંઈક ને કંઈક એવા મેમોરી અથવા યાદશક્તિમાંથી બોલવું પડે, ત્યારે જઈને આપણા બધા એફર્ટ થાય. તો એવી જ રીતે આપના પણ પ્રયાસો હોય છે, આપે પણ એને ધ્યાનપૂર્વક સાંભળવાનું હોય છે, આપણી બુદ્ધિ એમાં લગાડવાની હોય છે કે જે કાંઈ પણ હું બોલું એ આપણા મનમાં જાય અને આપણને બુદ્ધિમાં ઉતરે ને આપણને સમજાય. એવી રીતે કંઈક ને કંઈક આપણે બધા પોતપોતાના પ્રયાસો કરતા હોઈએ છીએ. આપણે સ્લાઇડને આમ તેમ એરો ડાઉન કરીએ, અપ કરીએ, એવું બધું કરીએ આપણે લેપટોપમાં ને બધા, એટલે કે કર્મેન્દ્રિયો અને જ્ઞાનેન્દ્રિયો દ્વારા આપણે અલગ અલગ પ્રયાસો કરતા હોઈએ છીએ. અને અંતે પરમાત્મા, આપણે આ પરમાત્માની ઈચ્છા હોય, પરમાત્માની આપણને અનુમતિ હોય, પરમાત્માની આપણને પરવાનગી મળે તો જ આપણે આ બધું કાર્ય સંપન્ન થાય. જેમ 13મા અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણે કીધું હતું કાર્ય ક્ષેત્ર અને ક્ષેત્રજ્ઞના સંયોજન દ્વારા જ બધું ચીજ આપણે સંભવ થાય છે. તો એવી જ રીતે પણ કોઈ પણ કાર્યને આપણે સિદ્ધ કરવા માટે, પૂર્ણ કરવા માટે આ 5 ચીજો જે છે ભગવાન શ્રી કૃષ્ણ આપણને બતાવે છે. હવે આને આપણે જેમ અહીંયા ફોટો આપેલો છે એના દ્વારા પણ આપણે એક બીજા દાખલા દ્વારા બી સમજી લઈએ. માની લો એક અહીંયા જમીન છે આવી, હવે જમીન ઉપર કોઈક મોટું એવું બાંધકામ કરવાનું નક્કી થયેલું છે. કોઈ માની લો મકાન બનવાનું છે, કોઈ મોલ બનવાનું છે કે કોઈ ફેક્ટરી બનવાનું છે, કાંઈ પણ. તો શું છે એમાં પણ એક સ્થાન છે, એટલે કે કઈ જગ્યાએ ત્યાં બનવાનું છે એ નિશ્ચિત છે, આપણે આ જમીન ઉપર બનવાનું છે. પછી કરતા એટલે કે એમાં શું છે ઘણા બધા મજદૂરો હોય, એન્જિનિયર હોય, આર્કિટેક્ટ હોય, એ બધા એમાં કામ કરવાના છે. પછી વિભિન્ન ઇન્દ્રિયો એટલે એ લોકો પણ પોતાની અલગ અલગ ઇન્દ્રિયો વાપરે છે. મજદૂરો એના કર્મેન્દ્રિયો વાપરે છે, મજૂરીનું કામ કરે છે, આર્કિટેક્ટ એન્જિનિયર એની બુદ્ધિ વાપરે છે અથવા એની જ્ઞાનેન્દ્રિયો વાપરે છે કે જેથી કરીને લોકો બધા મેપ બનાવે છે, નકશો ને બધું બનાવે છે. અને અનેક પ્રકારના પ્રયાસો એટલે કે મજૂર લોકો એના પ્રયાસ કરે છે બધા, એક જગ્યાએથી બીજી જગ્યાએ જે માલ બાલ લઈ જવાનું બધું કરવાનું હોય. એવી રીતે એન્જિનિયર, આર્કિટેક્ટ ને બધા હોય એ લોકો પણ પ્રયાસો કરે છે, અલગ અલગ ટાઈપના બધા મેપ ને બધું બનાવે છે, ડ્રોઈંગ બનાવે છે. અને અંતે પરમાત્મા. હવે આ જે 4 ચીજ છે આપણે કહી શકીએ કે ઇકોનોમિક્સમાં શું કહે છે, લેન્ડ લેબર કેપિટલ ઓર્ગેનાઇઝેશન. આપણે બધા ઘણી વાર ઇકોનોમિક્સ ભણ્યા હશું ને એમાં આપણને ચીજ જાણવા મળે છે કે કોઈ પણ ચીજને ફેક્ટર્સ ઓફ પ્રોડક્શન તરીકે જાણવામાં આવે છે કે there are 4 ફેક્ટર્સ ઓફ પ્રોડક્શન. ક્યાં? તો કે લેન્ડ એટલે કે સ્થાન, લેબર એટલે કે અનેક બધા પ્રયાસો ને બધું આપણે, ઓર્ગેનાઇઝેશન એટલે કે વિભિન્ન ઇન્દ્રિયોને બધું એમાં આયોજન થાય, પ્લાનિંગ થાય ને બધું થાય, અને લાસ્ટમાં આપણે કેપિટલ એટલે કે મૂડી આપણે કહી શકીએ. એટલે કે આ રીતે 4 ચીજ નહીં આપણને ભણાવવામાં આવે છે. પણ
તો એ જ ચીજ 4 ચીજ તો ભગવાન શ્રી કૃષ્ણ પણ અહીંયા કહે છે, પણ અહીં તે શું કહે છે? પરમાત્મા. એટલે કે જ્યારે ભગવાન શ્રી કૃષ્ણનું જો એમાં સંયોજન ન થાય તો એ કામ પાર પડે નહીં. આપણે આજની તારીખમાં ઘણા એવા પ્લાનિંગ જોઈએ છીએ અથવા ઘણા બધા મોટા મોટા પ્રોજેક્ટ હોઈએ છીએ કે જે શરૂઆત થાય છે, ઘણું ખરું કામ આગળ વધે છે અને પછી પાછા ઠપ થઈ જાય છે અથવા તો બંધ થઈ જાય છે, અથવા તો ઘણા પછી લાંબા ગાળા પછી ક્યારેક પાછી શરૂઆત થાય છે અથવા તો એને ટોટલી સદંતર રીતે બંધ કરવામાં આવે છે. શું કામે? કારણ કે આપણને અત્યારે એજ્યુકેશનમાં શું સમજાવવામાં આવે છે કે there are only 4 factor of production, પણ જ્યાં સુધી ભગવાનની એમાં અનુમતિ ન મળે, પરમિશન ન મળે, એ આપણું કોઈ કાર્ય સંપન્ન થતું નથી. એ આપણને જણાવવામાં બી નથી આવતું આપણને. તો એ જ જ્ઞાન આપણને આ ભગવદ્ ગીતામાંથી બી મળે છે કે ભાઈ કોઈ પણ કાર્ય આપણે પાર પડવું હોય તો ભગવાનની આપણે સહમતિ, અનુમતિ અને પરવાનગીની જરૂર છે જ. એના વગર આપણે પોતે કોઈ કાર્ય પાર પાડી શકતા નથી. તો એ જ હવે ભગવાન શ્રી કૃષ્ણ આપણને આગલા શ્લોકમાં કહે છે કે માટે જ જે મનુષ્ય 5 કારણનો વિચાર કર્યા વિના માત્ર પોતાની જ એકમાત્ર કર્તા માને છે. માની લો કોઈ પ્રોજેક્ટ બની બી ગયો અને પોતે વિચારે કે મારા કારણે થયું, મેં ઊભો કર્યો, મારું બધું પ્લાનિંગ હતું, મારું આયોજન હતું, મારી મૂડી હતી, મારા પૈસા લાગેલા હતા, મેં બધું ઓર્ગેનાઇઝ કર્યું ને બધું કર્યું, અને એવી રીતે પોતાને કરતા માને છે, તે નિસંદેહ બુદ્ધિમાન નથી, જ્ઞાની નથી આપણે, અને વસ્તુને યથાર્થ રૂપે જોઈ શકતો નથી, એટલે કે સાચી રીતે જોઈ શકતો નથી. પરમાત્માનો સંયોગ ન હોત તો એ પાર જ ન પડત, અને એને જે ભૂલી જાય છે અને પોતાને કરતા માની બેસે છે. એટલે કે આપણને આ એક પણ બહુ મહત્વનું જ્ઞાન ભગવદ્ ગીતામાંથી મળે છે કે ભાઈ આપણે કોઈ ચીજના કરતા નથી, આપણે ખાલી નિમિત્ત જ છીએ બસ આપણે, અને એમની પરવાનગીને એમના આયોજન હેઠળ જ બધો આપણે કાર્યમાં ને એમાં પ્રવૃત્ત થઈએ છીએ. હવે પછી ભગવાન શ્રી કૃષ્ણ 18મા શ્લોકમાં બતાવે છે કે આ જે કાર્યને બધું પાર પડે છે એમાં કેવી રીતે આપણે બધામાં જોડાયેલા હોઈએ છીએ, અથવા તો કેવી રીતે આપણે નિમિત્ત બનેલા હોઈએ છીએ, એ હવે આપણને ભગવાન શ્રી કૃષ્ણ સમજાવે છે. તો 18મા શ્લોકમાં પહેલા કહે છે જ્ઞાન, જ્ઞેય તથા જ્ઞાતા, આ ત્રણેય કર્મના પ્રેરક બળ છે. તો આને સમજવા માટે આપણે એક દાખલો લઈએ. માની લો આપણે કોઈ જગ્યાએ અત્યારે ફરવા જવું હોય, આપણે હમણાં સમર વેકેશન ને બધું આવશે, આપણે ઘણા લોકો પ્લાનિંગ કરીએ આપણે કે ચાલો વેકેશનમાં આપણે અહીંયા જાશું. માની લો જગ્યાનું સ્થાન નક્કી થઈ ગયું, તો હવે આપણે શું કરીએ? એના વિશે આપણે જ્ઞાન મેળવવાની કોશિશ કરીએ. ત્યાં કેવી રીતે જવું, કેટલો સમય લાગશે, ફ્લાઇટમાં જાવ કેટલો ખર્ચો આવશે, ટ્રેનમાં જવાથી કેટલો ખર્ચો આવશે, ત્યાં હોટલ કેવી છે, ખાવા પીવાની સગવડો કેવી છે, ફરવાના સ્થળો કેટલા છે, આ બધી માહિતી આપણે અથવા તો જ્ઞાન આપણે એકઠું કરીએ કે નહીં, ભેગું કરીએ કે નહીં, એટલે કે જ્ઞાન. પછી જ્ઞેય, એટલે કે ઈ જ્ઞાન મેળવવાનું લક્ષ્ય જ્ઞેય શું છે? તો કે ભાઈ આપણે એ જગ્યાએ ત્યાં જવું છે, એટલે કે એનો પર્પઝ આપણને ખબર હોય. અને જ્ઞાતા, હવે આ જ્ઞાન અને જ્ઞેય કોણ ભેગા કરતું હોય? તો કે જે જ્ઞાતા એટલે કે એક માણસ હોય, એક હોય મનુષ્ય હોય કે જે આ બધી ચીજો એકત્રિત કરે. ભલે ટેકનોલોજીનો ઉપયોગ કરે, પણ એ કોઈક માણસ તો છે જ ને, ઈ જ તો બધું આ યુઝ કરે છે ને. અને ટેકનોલોજી પણ પાછળ જે બધી ઇન્ફોર્મેશન એમાં નાખેલી છે, નાખવા વાળો બી તો કોઈક માણસ જ છે ને. એટલે કે જ્ઞાતા એટલે કે જે આ બધી ચીજોની જાણકારી ભેગી કરે છે, એકઠી કરે છે. તો આ માટે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે આ ત્રણેય કર્મના પ્રેરક બળ છે. એટલે કે આપણે એકવાર ડિસાઇડ કરી લીધું કે ચાલો હવે આ કર્મમાં પ્રવૃત્ત થવું છે, તો આ રીતે આપણે બધી પહેલા ઇનિશિયલ માહિતી ને બધું આપણે મેળવીએ છીએ. એટલે કે ડ્રાઇવિંગ ફોર્સ આપણો બને છે, પ્રેરક બળ આપણું બને છે. હવે માની લો આપણે બધું નક્કી કરી લીધું, આખો પ્લાન બની ગયો, ચાલો આ દિવસે નીકળવાનું, આમ જવાનું, આ હોટલમાં જવાનું, આટલી જગ્યાએ આપણે હરવા ફરવાનું બધું કરવાનું છે, એટલે કે બધું બની ગયું. હવે આને એક્ઝિક્યુટ કરવાનું ને, આપણે ઇમ્પ્લિમેન્ટ કરવાનું ને, આચરણમાં મૂકવાનું. પછી આપણે શું? આપણી બધી ઇન્દ્રિયો, એટલે કે માની લો હવે રેલવે ટિકિટ બુક કરાવી, ફ્લાઇટ ટિકિટ બુક કરાવી, હોટલ બુકિંગ કરાવી, બધું. અને સાથે સાથે કર્મ એટલે કે ભાઈ આપણે એક્શન કરીએ, કે ત્યાં જઈને આપણે પહોંચી ગયા પછી આપણે જે પ્રમાણે આપણું આઇટિનરી હોય એ પ્રમાણે આપણે ફરીએ, અલગ અલગ જગ્યાએ બધું જઈએ, એટલે કે આપણે એક્શન કર્યું, કર્મ કર્યું. અને આ બધું કોણ કરતું હોય છે? તો કે એ કર્તા, એટલે કે ત્યાં જઈને આપણે જે પહોંચાય. હોઈ શકે કર્તા અને જ્ઞાતા ઘણીવાર એક હોય, પણ એ બંનેના અલગ અલગ રોલ થઈ જાય છે. પહેલા ઇનિશિયલ સ્ટેજમાં અલગ એનો રોલ હોય છે, અને પછી એનો અલગ રોલ હોય છે. તો આ જે છેલ્લે ત્રણ જે છે એને ભગવાન શ્રી કૃષ્ણ કહે છે આ ત્રણ કર્મના સંઘટક છે. એટલે કે એકવાર આપણો આ પ્રેરક બળના ડિસાઇડના હિસાબે આપણો પ્લાન બની ગયો, પછી આપણે એક્ઝિક્યુટ જે કરીએ છીએ અથવા તો એમાં આપણે સંઘટક તરીકે આવી રીતે એમાં જોડાઈએ છીએ અને એ કામ આપણે પાર પાડીએ છીએ. અને ડેફિનેટલી ત્યારે જ પાર પડે છે જ્યારે ભગવાનની આપણને સહજ રીતે સહમતિ મળે છે. તમે જોજો ઘણીવાર આપણા બધા પ્લાન બધું બનેલા હોય, ટિકિટ બિકિટ બધી બુક થઈ ગઈ હોય, છેલ્લી ઘડીએ આપણે કેન્સલ કરવું પડે.
કાં પછી આપણે એને પોસ્ટપોન કરવો પડે. ભગવાનની અનુમતિ ન હોય આપણે ન થાય આપણે. એટલે કે આ રીતે આપણે સમજી શકીએ છીએ કે ભાઈ કોઈ પણ કાર્યને પાર પાડવા માટે આપણે પરમાત્માનો આપણે સહયોગ અથવા અનુમતિ જોવે, અને એ કામ કેવી રીતે આપણે પાર પાડીએ છીએ અથવા એક્ઝિક્યુટ કરીએ છીએ એ આપણને ભગવાન શ્રી કૃષ્ણ 18મા શ્લોકમાં સમજાવ્યું. હવે ત્યાર પછી ભગવાન શ્રી કૃષ્ણ 19 થી લઈને 40મા શ્લોકમાં છે ને 6 પ્રકારને આપણને 3 અલગ અલગ વિભાગમાં પાડે છે. પેલા બુદ્ધિ, પછી કર્તા, પછી કર્મ, પછી જ્ઞાન, પછી ધૃતિ એટલે કે ડિટર્મિનેશન, અને છેલ્લે ફળ. અને 6 ચીજને 3 કયા વિભાગમાં પાડે છે તો કે સતોગુણી, રજોગુણી અને તમોગુણ. એટલે કે પેલા જ્ઞાનને ભગવાન શ્રી કૃષ્ણ સતોગુણી જ્ઞાન, રજોગુણી જ્ઞાન, તમોગુણી જ્ઞાન તરીકે સમજાવે છે. પછી કર્તાના પણ એવી રીતે 3 વિભાગ થાય છે, કર્મના પણ એવી રીતે 3 વિભાગ થાય છે. પછી બુદ્ધિના ભગવાન શ્રી કૃષ્ણ 3 વિભાગ કરે છે, રજોગુણી બુદ્ધિ, સતોગુણી બુદ્ધિ કે તમોગુણી બુદ્ધિ. પછી એવી રીતે ધૃતિ એટલે કે એનું ડિટર્મિનેશન કેટલું દ્રઢ છે એ પણ 3 વિભાગમાં ભગવાન શ્રી કૃષ્ણ કરે છે. અને છેલ્લે એનું ફળ કેવું મળે છે આપણને એ પણ ભગવાન શ્રી કૃષ્ણ 3 વિભાગમાં ડિવાઈડ કરે છે, સતોગુણ, રજોગુણ અને તમોગુણ ફળમાં. તો 18 થી લઈને આપણે 19 થી લઈને 40મા શ્લોકમાં આ બધા આપણે એમાં એટલે કે 6 તેરીને 18 આપણે શ્લોક એમાં જ આપણે આવેલા છે. પછી હવે 41મા શ્લોકમાં આપણે એટલે કે કર્મ વિશેનું જ્ઞાન આપ્યા પછી હવે ભગવાન શ્રી કૃષ્ણ વર્ણાશ્રમ ઉપર આવે છે કે આપણે માની લો આ કર્મ તો બધા આપણે કરતા હોઈએ અને એ રીતે આપણે સમજી બી ગયા કે ભાઈ આપણે આજીવન કર્મ કરવાનું છે, નિષ્કામ કર્મયોગ કરવાનો છે, કૃષ્ણભાઈ ભાવનાયુક્ત કર્મ કરવાનું છે, અને ફળની આપણે ઈચ્છા નથી રાખવાની. તેમ છતાં પણ જે કાંઈ પણ ફળ આપણને મળે છે આપણે ભગવાનને અર્પિત કરીને આપણે એને પ્રસાદ તરીકે આપણે એને માણવાનું છે અથવા ભોગવવાનું છે, ભગવાનની કૃપા સમજવાની છે આપણે. હવે એ તો આપણે સમજી ગયા. હવે જેમ આપણે જોઈએ છે કે ભાઈ મનુષ્ય પણ અલગ અલગ ટાઈપના બધા હોય છે, તો એ જે આપણે વિભાગ થયેલા છે, આપણે વર્ણ વ્યવસ્થા જે ભગવાન શ્રી કૃષ્ણ બતાવેલી છે, જે 4થા અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને થોડું ઘણું સંક્ષિપ્તમાં ટચ એન્ડ ગો કરીને સમજાવે છે. તો એ આ અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણ આખું એને ડિટેલમાં કરીને આપણને સમજાવે છે, એના ગુણો બતાવે છે, એની મનસ્થિતિ બતાવે છે, અને કેવા કાર્યમાં પ્રવૃત્ત થાય છે એ પણ આપણને બતાવે છે. તો 41મા શ્લોકમાં પહેલા ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, એ પરંત બ્રાહ્મણો, ક્ષત્રિયો, વૈશ્યો તથા શૂદ્રોમાં ભૌતિક પ્રકૃતિના ગુણો દ્વારા ઉત્પન્ન થયેલા તેમના સ્વભાવ પ્રમાણે ભેદ કરવામાં આવે છે. એટલે કે આ આપણે વિભાગનો અથવા તો ડિવિઝનનો પાયો શું છે અથવા તો બેસિસ શું છે તો કે ભાઈ પ્રકૃતિના ગુણો દ્વારા ઉત્પન્ન થયેલા તેમના સ્વભાવ, એટલે કે એ લોકોનો સ્વભાવ કેવો છે, એ લોકો કેવા ગુણમાં પ્રવૃત્ત થયેલા છે, કેવા કાર્યો કરે છે, કેવા કર્મ કરે છે, એના બેસિસ ઉપર આપણે આ સોસાયટી અથવા સમાજનું આપણે ડિવિઝન થયેલું છે. અને એનો બેસિસ આ રીતે આપણે નિર્ણય કરેલો છે ભગવાન શ્રી કૃષ્ણે, જે ભગવાન શ્રી કૃષ્ણ આપણને 4થા અધ્યાયમાં કહે છે કે એનો સ્રષ્ટા હું જ છું. તો હવે પછી ભગવાન શ્રી કૃષ્ણ 42મા શ્લોકમાં આપણને કહે છે શાંતિ પ્રિયતા, એટલે કે અહીંયા પેલા બ્રાહ્મણના ગુણો વર્ણવે છે. શાંતિ પ્રિયતા, આત્મસંયમ, તપ, પવિત્રતા, સહિષ્ણુતા, સત્યનિષ્ઠા, જ્ઞાન, વિજ્ઞાન તથા ધાર્મિકતા. એટલે અહીંયા 9 ગુણો ભગવાન શ્રી કૃષ્ણ વર્ણવેલા છે, એટલે બ્રેકેટમાં 9 લખેલા છે. આ સર્વ સ્વાભાવિક ગુણો છે, એટલે કે આના સ્વભાવ દ્વારા એના ગુણ હોય છે. એના ત્રિગુણી માયાના હેઠળ એ આવી રીતે સતોગુણમાં જીવતો હોય છે કે જેમના થકી બ્રાહ્મણો કર્મ કરે છે, અને એવી રીતે સતોગુણમાં જીવતા પોતે સતોગુણમાં પ્રવૃત્ત થાય છે. આમ ભગવાન શ્રી કૃષ્ણ વર્ણવે છે, તો એને ભગવાન શ્રી કૃષ્ણ બ્રાહ્મણોના ગુણ અને કર્મ તરીકે વર્ણવે છે. આ બધી ચીજ આપણે ઓલરેડી બધી કવર કરેલી જ છે આપણે, કે બ્રાહ્મણ લોકો નોર્મલી શાંત પ્રકૃતિ વાળા હોય છે, આત્મસંયમ, આત્મજ્ઞાનને બધું કેળવેલું હોય છે, તપમાં હંમેશા પોતાને પ્રવૃત્ત કરે છે, પવિત્રતા, શરીર, મન અને બુદ્ધિ બધાની પવિત્રતા એ લોકો જાળવે છે, ડેફિનેટલી થોડી ઘણી સહન શક્તિ હોય છે, એટલે શાંતિ પ્રિયતા બી હોય છે આપણે. અને સત્યનિષ્ઠા એટલે કે સત્યને પોતે અડેલા રહીએ છે. જ્ઞાન એટલે કે આત્મજ્ઞાન અથવા આધ્યાત્મિક જ્ઞાન એ લોકોમાં હોય છે. અને વિજ્ઞાન એટલે કે વિશેષ રૂપી જ્ઞાન, એટલે કે આત્મ સાક્ષાત્કારના પંથે લોકો સારા એવા આપણે પ્રવૃત્ત થયેલા હોય છે, અને ઘણીવાર આપણે આત્મ સાક્ષાત્કાર થયેલા હોય છે. એટલે કે એટલા માટે વિજ્ઞાન એટલે કે એ લોકોનું જે જ્ઞાન જે છે એ પ્રેક્ટિકલમાં કન્વર્ટ થયેલું હોય છે બધું. અને ધાર્મિકતા એટલે કે ડેફિનેટલી બધા શાસ્ત્રોનો એનો લોકો આપણે માન આપે છે, એને શાસ્ત્રોને એ લોકો ફોલો કરે છે, એટલા માટે ધાર્મિકતા. ધાર્મિકતાનો મતલબ એમ નહીં કે કોઈ પર્ટિક્યુલરલી રિલિજન, આપણે એમ નહીં. ધાર્મિકતા એટલે કે શાસ્ત્રોને આપણે અવહેલના ન કરવી, અને એને આપણે માન આપીને એનું આદરપૂર્વક આપણે પોતાની લાઈફમાં આચરણ કરવું. આ બધા સારા સ્વાભાવિક ગુણો છે જે બ્રાહ્મણો કરે છે.
હવે ભગવાન શ્રી કૃષ્ણ એવી જ રીતે આપણને ક્ષત્રિયોના બી ગુણો બતાવે છે. વીરતા, નામ પડતા જ આપણને સૌથી પહેલો શબ્દ ઈ જ યાદ આવે, વીરતા એટલે કે બ્રેવરી અથવા બહાદુરી. શક્તિ, ડેફિનેટલી શક્તિ પણ બહુ હોય છે એ લોકોમાં. સંકલ્પ એટલે કે એકદમ દ્રઢ નિશ્ચયપૂર્વક એ લોકો બધું કામ પોતાનું કરતા હોય છે. દક્ષતા એટલે કે સ્ટેબિલિટી, એમની કે ક્યારેક કંઈક એ લોકોને વિચલિત કરે, કોઈ કંઈક કીધું હોય તે લોકો એનાથી ભ્રમિત થઈ જાય. પોતે એકદમ સ્ટેબલ હોય છે પોતાના નિર્ણયમાં અને પોતાના કાર્યમાં. અને યુદ્ધમાં ધૈર્ય, યુદ્ધમાં ધૈર્યનો મતલબ શું કે પહેલાના વખતમાં એવું હતું કે કોઈ ક્ષત્રિયને કોઈ લલકારે ને ત્યારે જ એ લોકો યુદ્ધમાં પ્રવૃત્ત થતા. પોતાના મેળે કોઈ યુદ્ધ ન કરતા એ લોકો. એટલે કે એમાં ધૈર્ય આપણે રાખવાનું કે કોઈ આપણને લલકારે અથવા પડકારે અથવા ખાલી પોતાના બેનિફિટ માટે આપણે કોઈ યુદ્ધ કરીએ એ અલગ વાત થઈ ગઈ. એટલે કે આવી રીતે યુદ્ધમાં ધૈર્ય એ લોકો જાળવતા. પછી ઉદારતા, અને ઉદારતા બી એટલા માટે કે માની લો આવી રીતે કોઈ યુદ્ધ થતું હોય અને કોઈ પછી ત્યારે એના શરણે આવી જાય અને શરણાગતિ લે તો એને ત્યારે પોતે માફ બી આપતા, માફી બી, ક્ષમા બી આપતા. એટલે કે યુદ્ધમાં પણ આવી રીતે ઉદારતા એ લોકો દાખવતા. અને નેતૃત્વ એટલે કે ડેફિનેટલી લીડરશિપ, આ બધા ક્વોલિટીઝ હોય કારણ કે એ લોકો યુદ્ધમાં અલગ અલગ ટુકડીઓ હોય, બધાને આપણે નેતૃત્વ કરવાનું હોય અને એનું આયોજન અને આપણે દેખરેખ બી કરવાની હોય. એટલે કે આ બધા ક્વોલિટીઝ જે છે એ ક્ષત્રિયોમાં જોવા મળતા 7 ક્વોલિટીઝ ભગવાન શ્રી કૃષ્ણ બતાવે છે. આ ક્ષત્રિયોના સ્વાભાવિક ગુણો છે, એટલે એના સ્વભાવમાં જ ઓલરેડી હોય છે. હવે ભગવાન એવી જ રીતે આપણને વૈશ્ય અને શૂદ્રના પણ બતાવે છે. તો 44મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે ખેતી, ગૌરક્ષા અને વેપાર વૈશ્યોના સ્વાભાવિક કર્મ છે. એટલે કે આમાં ભગવાન શ્રી કૃષ્ણ વૈશ્ય લોકો કેવા કર્મમાં પ્રવૃત્ત થતા હોય છે એ બતાવે છે. તો જે પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણે કીધું આપણે એને સમજીએ કે એ ટાઈમમાં શું છે, ખેતી એક બહુ કોમન બધાનું પ્રોફેશન હતું અથવા બિઝનેસ હતો, આપણે કહી શકીએ કે કાર્ય હતું આપણે. એટલે એમાં વૈશ્ય લોકો ખેતીની આપણે કાર્યમાં પ્રવૃત્ત થતા. ગૌરક્ષા એટલે કે ગાયોની રક્ષામાં, ડેફિનેટલી ખેતી કરવા માટે ગાયોને બળદને બધાની જરૂર પડે તો એ લોકો એની રક્ષા કરતા. અને વેપાર વૈશ્યોને એટલે કે જે પોતાના ધાન બાન બધું ઉગતું એ ધાન ને બધું લોકો માર્કેટમાં જઈને બધામાં આદાન પ્રદાન કરતા, કે પોતાના જીવન જરૂરિયાતની જે ચીજો હોય એ પોતે મેળવતા, એના બદલામાં આવી રીતે પોતાના જે ધાન ને ઉગેલું હોય અથવા બીજી કોઈ ખાવા પીવાની ચીજો હોય એનું પોતે આપતા. એવી રીતે પોતે વિનિમય કરતા એનો. એટલે કે એના માટે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે આ બધો વૈશ્યોના સ્વાભાવિક કર્મ છે. હવે આને થોડું ઘણું આપણે આજના સંદર્ભમાં બી સમજી લઈએ કે વૈશ્યોના કર્મ આજની તારીખમાં શું છે. તો કે ખેતી કરવી. ખેતી શેની કરવી? તો આપણે જાણી ગયા છીએ ક્ષેત્રજ્ઞ વિભાગ યોગ દ્વારા કે આપણું આ જે શરીર જે છે એ ક્ષેત્ર છે. અને જેમ આપણે 16મા અધ્યાયમાં જોયું દૈવાસુર વિભાગ યોગમાં કે દૈવી ગુણો અને આસુરી ગુણો આપણા શરીરની અંદર જ રહેલા છે આ કળિયુગમાં. તો જેમ ખેતી કરતા પહેલા શું આપણે એક નિંદામણ બહાર કાઢવાની હોય, તો એવી રીતે આપણી અંદર જે અસુરો ગુણ છે બધા આપણે બહાર કાઢવાના છે અને દૈવી ગુણો અથવા સારો ગુણનું નિરૂપણ કરવાનું છે. એટલે ખેતી કરતી વખતે નિંદામણ કાઢીને પછી બીજનું જેમ નિરૂપણ થાય એવી રીતે. તો આપણે પણ આજની તારીખમાં આપણે આપણા શરીરમાં આવી રીતે સારા અને ખરાબ ગુણોની ખેતી કરવાની છે. પછી ગૌરક્ષા એટલે ગૌનો બીજો મિનિંગ થાય છે ગાય ઉપરાંત ઇન્દ્રિયો. એટલે આપણે ઇન્દ્રિયોની રક્ષા કરવાની છે. શેનાથી રક્ષા કરવાની છે? તો કે આ ભૌતિક દુનિયાના બધા જે મોહ માયા અને આકર્ષણ છે જેનાથી આપણે બહુ ભ્રમિત થઈએ છીએ, એનાથી આપણે પોતાની ઇન્દ્રિયોની રક્ષા કરવાની છે. અને એ રક્ષા કરવીને આપણે મનને સંયમમાં રાખવાનું છે, મન ઉપર કાબુ મેળવવાનો છે, મન ઉપર પ્રભુત્વ મેળવવાનું છે. તો આ રીતે આપણે ગૌરક્ષાનો લીધો. અને હવે વેપાર એટલે કે આપણે શેનો વેપાર કરવાનો? એ રીતે આપણા જે સારા ગુણો ને બધું હોય આપણે કોઈ બીજાને આપણે આપવાના, અને એને પણ આવી રીતે સારા માર્ગે આપણે એને આગળ કરાવવાનો. અને એના અગેન્સ્ટમાં આપણને પણ કોઈક આપણાથી કોઈ સર્વોપરી હોય એની પાસેથી જઈને આપણે આવી રીતે આધ્યાત્મિક જ્ઞાનને બધું મેળવવાનું. વેપારનો મતલબ આપણે અહીંયા બિઝનેસ પ્રોફેશન નથી લેવાનો આજની તારીખમાં, પણ આવી રીતે આપણું પોતાનું જ્ઞાનનો પણ આપણે વિનિમય કરવાનો છે અને બીજા પાસેથી પણ આપણે જ્ઞાન મેળવવાનું છે. કયું જ્ઞાન? તો કે આધ્યાત્મિક જ્ઞાન. એટલે કે આ રીતે આપણે એનો વેપાર કરવાનો છે. હવે આપણે જોઈએ કે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે અને શ્રમ તથા બીજાઓની સેવા કરવી એ શૂદ્રોના કર્મ છે. એટલે કે જે લોકોને આ બધું જ્ઞાન ન હોય એ લોકો શું કરતા? આવી રીતે બધું શ્રમની અથવા મજૂરીનું કામ કરતા. જે પ્રમાણે ફોટોમાં દર્શાવેલું છે આપણે ઘણું બધું ક્લિયર થઈ જાય બધું જોવાથી આપણને, કે આવી રીતે લોકો શ્રમ કરતા, મજૂરી કરતા અને લોકોને મહેનતાણું મળતું અને મહેનતાણું મળીને લોકો પોતાના પરિવારનું બધાનું ભરણ પોષણ કરતા. તો એક રીતે કહીએ ને તો આપણે આ કલયુગમાં છે ને આપણે બધા આપણે શૂદ્રની કેટેગરીમાં જ આવીએ છીએ, કારણ કે આપણે પણ છે ને અત્યારે આવી જ રીતે મહેનત કરીએ છીએ.
ઘણીવાર આપણે કહીએ કે ભાઈ આપણે તો પોતાનો બિઝનેસ છે, આ છે, તે છે, તો એના માટે ઈ પણ શું છે આપણે? ચાલો આ લેબર ક્લાસમાં તો આપણે સમજી ગયા કે એ લોકો શુદ્ર કેટેગરીમાં હોય અને મહેનત કરે છે ને બધું, પણ ઘણા લોકો આજની તારીખમાં કહેતા હોય અમારે તો પોતાનું બિઝનેસ છે, મારે પ્રોફેશન છે ને બધું, તો એમાં પણ છે ને આપણે મહેનત જ એવી રીતે કરીએ છીએ કોના માટે? તો કે ભાઈ આપણા પોતાના માટે, આપણા પરિવારજનો માટે, એનું ભરણ પોષણ ને બધું કરવા માટે. આપણે એવી જ રીતે શુદ્રની કેટેગરીમાં જ આપણે બધા અહીંયા આવેલા છીએ ને એવી જ રીતે આપણે કોઈક જોબ કરે છે, કોઈક નોકરી કરે છે, કોઈ જગ્યા કોઈકનો અલગ અલગ કઈ બિઝનેસ પ્રોફેશન કઈ હોય છે, પણ અલ્ટિમેટલી છેલ્લો નિચોડ જો તમે કાઢો તો ખાલી પોતાના ઇન્દ્રિય તૃપ્તિ, શરીર સુખ માટે અને પોતાના પરિવારના ભરણ પોષણ માટે જ આપણે આવી રીતે આપણે ઉદ્યમ કરીએ છીએ આપણે, અને એવી રીતે આપણે બધા કાર્યમાં પ્રવૃત્ત થઈએ છીએ. એટલે કે એ રીતે આપણે કહી શકીએ કે આજની તારીખમાં આપણે મોસ્ટલી શુદ્રની કેટેગરીમાં જ છીએ અને અલગ અલગ કર્મોમાં એવી રીતે આપણે પ્રવૃત્ત થયેલા હોઈએ છીએ. હવે માની લો જે કાંઈ પણ આપણે કર્મમાં અથવા પ્રવૃત્તિમાં પ્રવૃત્ત થયેલા હોય તો એમાં આપણે ભગવાનને આપણે કેવી રીતે પ્રાપ્ત કરી શકીએ? તો એ સમજાવવા માટે ભગવાન શ્રી કૃષ્ણ 46મા શ્લોકમાં કહે છે, જે જીવ માત્રનું ઉદ્ભવ સ્થાન છે અને જે સર્વવ્યાપી છે તે ભગવાનની ઉપાસના કરીને મનુષ્ય પોતાના નિયત કર્મો કરતો રહીને પૂર્ણત્વ પ્રાપ્ત કરી શકે છે. એટલે કે ઇરરિસ્પેક્ટિવ ઓફ એની ક્લાસ, કોઈ પણ બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય, શૂદ્ર કોઈ પણ ક્લાસમાં હોય અથવા તો કોઈ પણ એવી પ્રવૃત્તિમાં પોતે પ્રવૃત્ત થયેલો હોય અથવા કોઈ પણ કર્મ કરતો હોય, બધામાં એ ભગવાનને પ્રાપ્ત કરી શકે છે. એ આ દ્વારા ભગવાન શ્રી કૃષ્ણ આપણને સૂચવે છે. શું કહે છે ભગવાન? તે ભગવાનની ઉપાસના કરીને અને મનુષ્ય પોતાના નિયત કર્મ એટલે કે પોતાના ધર્મ પ્રમાણે, પોતાના ગુણ પ્રમાણે, પોતાની લાયકાત પ્રમાણે, પોતાની કાબિલિયત પ્રમાણે જે કાંઈ પણ કર્મમાં પોતે પ્રવૃત્ત થતો હોય અથવા તો જે કાર્ય કરતો હોય, સાથે સાથે ભગવાનની ઉપાસના કરે તો તે રહીને તે પૂર્ણત્વ પ્રાપ્ત કરે છે. પૂર્ણત્વ એટલે કે શું? ભગવાનને પ્રાપ્ત કરવું એ જ આપણું પૂર્ણત્વ છે અને એ જ આપણા મનુષ્ય જીવનનો એકમાત્ર લક્ષ્ય છે કે ભગવાનના ધામમાં પાછું જવું. એટલે કે અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય, શૂદ્ર જે કાંઈ પણ હોય પોતાનું નિયત કર્મ કરીને ભગવાનને પ્રાપ્ત કરી શકે છે. એવું નથી કે ખાલી બ્રાહ્મણ જ ભગવાનને પ્રાપ્ત કરી શકે, એવું નથી કે ખાલી ક્ષત્રિય જ ભગવાનને પ્રાપ્ત કરી શકે, અથવા તો એવું પણ નથી કે જે આપણે શુદ્ર હોય, જેને કઈ જ્ઞાન ન હોય, એ ભગવાનને પ્રાપ્ત ન કરી શકે. બધા માટે ભગવાનના દરવાજા ખુલ્લા છે અને બધા લોકો પોતપોતાના નિયત કર્તવ્ય કર્મ કરીને ભગવાનની ઉપાસના કરીને ભગવાનને પ્રાપ્ત કરી શકે છે. એટલે કે ઇરરિસ્પેક્ટિવ ઓફ એની ક્લાસ કે કોમ્યુનિટી કે કોઈ પણ એવા વર્ગ પ્રમાણે ભગવાનની પ્રાપ્તિ બધા માટે સહજ છે. આપણે હવે ભગવાન શ્રી કૃષ્ણ આપણને 47મા શ્લોકમાં બહુ ઇમ્પોર્ટન્ટ શ્લોક છે આપણે, અને કહી શકીએ કે આપણે આ યંગ જનરેશન માટે તો બહુ જ કામનો આ શ્લોક છે આપણે. તો આ શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે આપણને, અન્ય કોઈના સ્વધર્મરૂપ કર્મને સ્વીકારીને તેને સારી રીતે કરવા કરતા પોતાના નિયત સ્વધર્મરૂપ કર્મને સતત કરતા રહેવું વધારે સારું છે. એટલે કે આપણા જે ગુણ હોય, આપણી લાયકાત હોય, આપણી કાબિલિયત હોય, આપણી એબિલિટી હોય, આપણી જે ટેલેન્ટ હોય અથવા આપણો જે સ્વધર્મ હોય, એના પ્રમાણે આપણે જે કર્મ ચૂઝ કરેલું હોય, જે આપણે નિયત કર્મ ચૂઝ કરેલું હોય, એ આપણે કરતા રહેવાનું છે. નહીં કે આપણે કોઈની કોપી કેટ કરવાની છે. આમાં સૌથી પહેલો નિર્દેશ ભગવાન શ્રી કૃષ્ણ એ જ કરે છે કે બીજા કોઈના સ્વધર્મ રૂપને આપણે સ્વીકારીને અથવા તો એને અપનાવીને અને એને સારી રીતે કરવા જઈએ આપણે, તો એ જરાય સારું નથી. એના બદલે શું, પોતાનો સ્વધર્મ રૂપ, પોતાનું કર્તવ્ય કર્મ જે છે, પોતાના ગુણ પ્રમાણે જે કર્મ છે, નિયત કર્મ છે, એ કરવું જ વધારે સારું છે. પછી આમાં બીજી ચીજ મહત્વની સમજાવે છે આપણને, ભલે પછી તે શક્તિયુક્ત કરવામાં આવતું હોય. આપણે શીખીને નથી આવ્યા, બધું આપણે અહીંયા આવીને શીખીએ છીએ. આપણે હોઈ શકે શરૂઆતમાં આપણાથી પણ કંઈક ભૂલ થાય, આપણે કંઈક ને કંઈક હાનિ બી પહોંચે કોઈકને, તો એના માટે પણ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે ભલે પછી તે શક્તિયુક્ત રીતે કરવામાં આવતું, એમાંથી જ તો શીખશું આપણે. એટલા જ માટે તો કહેવાય છે પ્રેક્ટિસ મેક્સ ધ પરફેક્ટ. એટલે કે પૂર્ણતા તરફ આપણે આગળ વધવા માટે આપણે જે નિયત કર્મ છે આપણે કરતા રહેવાનું છે. આપણે એને છોડવાનું ક્યારેય નથી અને બીજા કોઈની કોપી બી નથી કરવાની. હજી એક ત્રીજી ઇમ્પોર્ટન્ટ ચીજ આપણને બતાવે છે આમાં, પોતાના સ્વભાવ પ્રમાણેનું નિર્દિષ્ટ કર્મ કદાપી પ્રાપ્તિ પ્રભાવિત થતું નથી. એટલે આપણું જે નિયત કર્મ હોય, જે આપણે પોતે ચૂઝ કરેલું હોય, આપણું કર્મ, બિઝનેસ, પ્રોફેશન, જે કાંઈ પણ આપણે નોકરી, વ્યવસાય કાંઈ બી, એમાં કંઈક ને કંઈક એવો દોષ રહેલો જ હોય છે. તો આપણે જે દોષ રહેલો હોય અને એ આપણે નિર્દિષ્ટ કર્મ કરતા હોઈએ તો એમાં પણ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે પાપથી પ્રભાવિત થતું નથી. એટલે કે એ પાપ એમાં આપણને લાગતું નથી.
હવે આ જે ભગવાન શ્રી કૃષ્ણ બધું બતાવે છે એના માટે બી આપણે એક અલગ અલગ દાખલા લઈએ. પેલું જે ચીજ સમજાવે છે કે બીજાનું કોપી નહીં કરવું, એના માટે તો અહીંયા જે પિક્ચરમાં છે એ જ આપણે દાખલો લઈએ. માની લો એક મનુષ્ય છે, આવી રીતે આપણે કોઈ કોમ્પિટિશન રચે છે ઝાડ ઉપર ચડવાની, અને આવી રીતે બધા અલગ અલગ પ્રાણીઓ, મનુષ્ય, જળચર પ્રાણી બધા અહીંયા આપણે દેખાય છે. આપણે બધાને કહે છે કે ચાલો ઝાડ ઉપર ચડવાનું છે. હવે જેવું આ સાંભળે, આ કાગડો જે છે એ તો ફટ દઈને ઉડીને હજી પહોંચી જાય. હજી તો એનું બોલવાનું પૂરું નથી થયું, ઝાડ ઉપર ચડવાનું ત્યાં તો પહોંચી ગયો હોય કાગડો ઝાડ ઉપર. વાંદરો બી ચાલો ફટાફટ થોડું થોડું જઈને પહોંચી ગયો. પણ આ બિચારું પેંગ્વિન શું કરવાનું છે? એ તો બિચારું ટુબુક ચાલતું હોય, એ તો પહોંચી જ ન શકે, ઝાડ ઉપર ચડી જ ન શકે તમારે. અને હાથી, એ તો એના કામ માટે છે જ નહીં. એ તો આખું ઝાડને ઉપાડીને બીજી જગ્યાએ કામ માટે કરી શકે. આપણે આખું એનું જે થડ ને બધું એક જગ્યાએથી બીજી જગ્યાએ લઈ જાય. અને આ બિચારી માછલી, એ તો જેવી પાણીમાંથી નીકળે તરત ને તરત ત્યાં મૃત્યુ પામે. તો એના માટે પણ ઝાડ ઉપર ચડવાનું તો કઈ છે જ નહીં. એટલે કે આવી રીતે શું છે, આ બધા જે પ્રમાણે આપણને દાખલા લીધા, આપણા બધાના છે ને આપણા કંઈક ને કંઈક ગુણ હોય. જેમ કે આ પેંગ્વિન એટલી ઠંડીમાં રહેતું હોય, ત્યાં બધા બીજા પ્રાણી લોકો ન રહી શકે, અને આ પેંગ્વિન એમને ઠંડા પ્રદેશમાં રહેતું હોય આપણે. અને માછલી જે છે બિચારી પાણીમાં જ રહેવાને છે લાયક. યાર આ બધા કોઈ પાણીમાં ન રહી શકે આપણે. એટલે કે બધા આપણે પોતપોતાની લાયકાત, ગુણ, કાબિલિયત પ્રમાણે કોઈક ને કોઈક કામ કરવા માટે આપણે બનાયેલા હોઈએ આપણે. એટલે કે નિર્દિષ્ટ કર્મ આપણા માટે હોય. એટલે કે આપણે બીજાને કોપી કરવાની જરૂર નથી. આજે કાગડો ઉડીને પહોંચી ગયો, એનો મતલબ એમ નથી કે ભાઈ આપણે બી ઝાડ ઉપર ચડી શકીએ કે પહોંચી શકીએ. માછલી એમ વિચારે તો ક્યાંથી થાય બિચારી? તરત ને તરત ત્યાં જ મૃત્યુ પામે. એટલે કે આપણે કોઈના કોપી નથી કરવાની. પછી હવે ત્રીજી ચીજ, જેમ કે આ કહે છે ભગવાન શ્રી કૃષ્ણ, પોતાના સ્વભાવ પ્રમાણે નિર્દિષ્ટ કર્મ કદાપી પાપથી પ્રભાવિત થતું નથી. તો આના સંદર્ભમાં બી એક આપણે દાખલો લઈએ કે જે માની લો કોઈ મિલિટરીમાં હોય. હવે મિલિટરીનું કામ શું છે કે ભાઈ જ્યારે એને યુદ્ધ મોરચે જવાનું હોય ત્યારે સામેવાળા એના દુશ્મનને આપણે એને ગોળીએથી ઠાર કરવાના. હવે આવી રીતે માની લો મોરચે જાય છે અને ત્યારે 200, 500, 1000 સૈનિકોને, સામેવાળા સૈનિકોને પોતે ઠાર કરે છે. અને સારું એવું પોતે કર્મ કર્યું છે, એને આવીને સરસ મજાની સિદ્ધિ બી પ્રાપ્ત થાય છે, અને કંઈક મેડલથી બી નવાજવામાં આવે છે, અને એવી રીતે એને પુરસ્કાર આપવામાં આવે છે. હવે એ જ માની લ્યો મિલિટરી વાળો માણસ છે, હવે આપીને પોતાના ઘરમાં રહીએ છે સિવિલિયન તરીકે છુટ્ટી લઈને, અને એવી રીતે પછી પોતાના બાજુવાળાને કંઈક એવું નુકસાન પહોંચાડે છે, તો શું એમાંને કોઈ પુરસ્કાર મળવાનું છે? ડેફિનેટલી નોટ. એમાં તો ઉલટાની એને સજા થશે. તો હવે આપણે જોઈએ કે એ જે મિલિટરી પર્સન હતો એનું નિર્દિષ્ટ કર્મ કરતો હતો બોર્ડર ઉપર જ્યારે લડવાનું. તો એમાં જયારે 200-500 માણસોને મારે છે ત્યારે એમાંના કોઈ પાપથી પોતે પ્રભાવિત થતો નથી, કોઈ પાપ એને લાગતું નથી. પણ હવે એ જ માણસ છે જયારે સિવિલિયન તરીકે આવે, કોઈને ઈજા પહોંચાડે છે અથવા નુકસાન પહોંચાડે છે, તો એમાંથી ડેફિનેટલી એનું તમોગુણ વાળું કાર્ય કહેવાય, અને એમાંથી પાપથી પોતે બંધાઈ જાય છે, અથવા તો એ કર્મથી પોતે એનું ફળ એને ભોગવવું પડે છે. પણ જો પોતાનો નિયત કર્મ અથવા પોતાનો સ્વધર્મ નિભાવતા જો કોઈ કર્મ કરતું હોય, તેમાં કદાપી જ્યારે પાપ લાગતું નથી. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને આમાં સમજાવે છે. હવે પછી 49મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, જે આત્મસંયમી તથા અનાસક્ત છે. આત્મસંયમી એટલે કે શું ભાઈ? આત્મજ્ઞાનને બધું કેળવેલું છે. અને અનાસક્ત શેમાં છે? તો કે જે ક્યાંય પણ પોતે કર્મ કરે છે એમાં ફળમાં એને આસક્તિ નથી. અને જે સર્વ ભૌતિક ભોગોની પરવા કરતો નથી. એટલે કે જે કાંઈ પણ થવાનું છે, સુખ દુઃખ, ગરમી ઠંડી, આ બધું પ્રતિકૂળ અનુકૂળ બધી પરિસ્થિતિઓ આપણી સામે આવવાની છે, એનાથી કાંઈ પોતે વિચલિત થતો નથી, પરવા કરતો નથી. એટલે કે બોધર કરતો એવો નથી એમ નહીં, પણ શું વિચલિત થતો નથી. તે સંન્યાસના અભ્યાસ દ્વારા કર્મફળમાંથી મુક્તિની સર્વોચ્ચ સિદ્ધ અવસ્થા પ્રાપ્ત કરે છે. એટલે કે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ હવે આપણને જે અર્જુનનો જે જાણવાની ઈચ્છા હતી ને, કે ભાઈ સંન્યાસ અથવા ત્યાગ શું કામ કરે, અને એનું ત્યાગમય જીવન કેવું હોય છે. તો અહીંયા ભગવાન શ્રી કૃષ્ણના 49મા શ્લોકમાં આ બધું ચીજ વર્ણવીને એનો સંપૂર્ણ આપણે કહીએ કે જવાબ પૂરો થાય છે. અહીંયા એ બે ચીજને સમજાવવા માટે ભગવાન શ્રી કૃષ્ણ આખો કર્મયોગ આપણને ફરીથી સમજાવ્યો. અને આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને કહે છે કે જે આત્મસંયમી, આત્મજ્ઞાન કેળવેલો છે, અનાસક્ત છે, ફળમાં અનાસક્તિ છે, ભૌતિક ભોગોની પરવા કરતો નથી, અને તે સંન્યાસના અભ્યાસ દ્વારા, એટલે કે આ બધી ચીજો જે કરે છે ને, એને ભગવાન શ્રી કૃષ્ણ કેવી રીતે આવરી લીધું? તો કે સંન્યાસનો અભ્યાસ છે, એ જ એનું ત્યાગમય જીવન છે,
કર્મ છોડીને નથી જતો, પણ કર્મને આ ફળની આસક્તિ કરે છે, અને જે કાંઈ પણ એને ફળ મળે છે એના પ્રત્યે કોઈ પરવા કરતો નથી અથવા તો વિચલિત થતો નથી. એટલે કે ભૌતિક ભોગોની, એટલે કે ભૌતિક ફળોની એ કોઈ પરવા કરતો નથી, વિચલિત થતો નથી. અને આવી રીતે એ બધા કર્મ ફળમાંથી મુક્તિની સર્વોચ્ચ સિદ્ધિ અવસ્થા પ્રાપ્ત કરે છે. એટલે કે એના કર્મ જે બધા જે છે એને બાંધતા નથી, કારણ કે એ પોતે અનાસક્ત થયેલો છે. એટલે કે એના કર્મ ફળમાંથી એ પોતે બંધાતો નથી. અને જ્યારે આવી રીતે પોતાના કર્મ ફળથી બંધાતો નથી, તો એ મુક્તિ તરફ આગળ વધે છે. અને જે મુક્તિ જે છે સર્વોચ્ચ સિદ્ધિ, એટલે કે ટોપ મોસ્ટ આપણું એચિવમેન્ટ છે મનુષ્ય જીવન તરીકેનું, કે ભાઈ આ જન્મ મૃત્યુ જરા વ્યાધિના ચક્કરમાંથી મુક્ત થવું, ફરીને ફરીથી આ બધી આપણે ચક્કરમાં પડવું નહીં. એટલે કે મુક્તિની સર્વોચ્ચ સિદ્ધિ અવસ્થા પ્રાપ્ત કરે છે. એટલે કે એનું ત્યાગમય જીવન કેવું હોય છે એ બધું અહીંયા સુધી ભગવાન શ્રી કૃષ્ણ આપણને અહીંયા સમજાવ્યું. હવે આને થોડુંક આગળ વધતા ભગવાન શ્રી કૃષ્ણ આપણને કહે છે કે આ પ્રમાણે, એટલે કે આખું આજનું જે ત્યાગમય જીવન છે ને, એ હવે કેવું સરસ રીતે જીવન બી પોતાનું આગળ વધે છે. જ્યાં સુધી દેહ છે ત્યાં સુધી એને પાલન તો કરવાનું જ છે, અને કેવી રીતે આ સંસારમાં ભૌતિક દુનિયામાં રહીને પણ એ ત્યાગમય જીવન પ્રાપ્ત કરીને સંપૂર્ણ સિદ્ધિ પ્રત્યે આગળ વધે છે. એટલા માટે બધું ચીજ વર્ણવીને ભગવાન શ્રી કૃષ્ણ કહે છે આ પ્રમાણે જે દિવ્ય અવસ્થામાં રહેલો હોય છે, ઓલરેડી એને આ જીવનમાં જીવન મુક્ત થઈ ગયો છે, ભગવાન એને પ્રાપ્ત કરી લીધા છે, એના જેવું છે. બસ જ્યાં સુધી શરીર છે ટકાવે છે, બસ એટલા માટે એને કહે છે કે દિવ્ય અવસ્થામાં રહેલો હોય છે. તે તરત જ પરમ બ્રહ્મની અનુભૂતિ કરે છે. એને અંદર ઓલરેડી આત્મ સાક્ષાત્કાર થઈ જાય છે. બધી એની અનુભૂતિ પોતે અંદર સમજી શકે છે, જાણી શકે છે, અને પૂર્ણપણે આનંદમય બને છે. આ બધું ચીજનો આત્મ સાક્ષાત્કાર થઈ ગયો હોય તો આનંદમય જ રહે ને, કારણ કે ટોપ મોસ્ટ એને જે આનંદ મળવાનો છે બધું મળી ગયું છે. ભૌતિક દુનિયામાંથી નથી કોઈ ને કોઈ ચીજનો આનંદ મળવાનો જ નથી. એને જે સર્વોપરી છે એને મળી ગયા છે, પ્રાપ્ત થઈ ગયા છે. તે કદાપી શોક કરતો નથી. શેનો શોક કરે? હવે ભગવાન મળી ગયા તો પછી હવે એનો શોખ છે ને, એને કે કશાયની કામના પણ કરતો નથી. હવે એની કામના બી શું? ભગવાન જ મળી ગયા એને, હવે કઈ એને માગવાનું પણ બાકી રહેતું નથી. તે જીવ માત્ર પર સંભાવ રાખે છે. એટલે કે બધા જીવ માત્ર, મનુષ્ય, પ્રાણીઓ, જળચર પ્રાણીઓ, પક્ષીઓ, બધામાં એક જ આત્માનો વાસ શોધે છે કે બધા ભગવાનના અંશ છે. એવી રીતે બધા પ્રત્યે સમત્વ ભાવ કરે છે. તે અવસ્થામાં તે મારી શુદ્ધ ભક્તિ પામે છે. એટલે કે આવી રીતે જે મનુષ્ય જીવતો હોય એના માટે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે તે મારી શુદ્ધ ભક્તિ પામે છે. એટલે કે હવે તમે સમજી શકો છો, આપણે જોયું જે પ્રમાણે અત્યાર સુધી 49 શ્લોક સુધી ભગવાન શ્રી કૃષ્ણ બધું કર્મને બધું સમજાવ્યું. પછી કેવી રીતે આત્મજ્ઞાનમાં સ્થિત હોય છે એ આપણને સમજાવ્યું. અને એ આત્મજ્ઞાનમાં જયારે સ્થિત હોય છે અને કેવી રીતે બધા પ્રત્યે સમત્વ ભાવ પ્રાપ્ત કરે છે, અને આવી સ્થિતિમાં એ ભગવાનની શુદ્ધ ભક્તિ પ્રાપ્ત કરે છે. એટલે કે કર્મયોગ શોર્ટમાં આપણને આખી રીતે બધું બતાવ્યું, જ્ઞાન યોગ બતાવ્યું, અને હવે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ આપણને ભક્તિ યોગનું વર્ણન કરે છે કે આવી રીતે મારી શુદ્ધ ભક્તિ પામે છે. અને હવે આગલા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ 55માં શ્લોકમાં કહે છે, મને કેવળ ભક્તિ દ્વારા જ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર તરીકે મૂળ રૂપે જાણી શકાય છે. એટલે કે કેવળ અને કેવળ ભક્તિથી જ આપણે ભગવાનને પ્રાપ્ત કરી શકીએ છીએ, બીજો કોઈ એનો ઉપાય છે નહીં. અને આવી ભક્તિ વડે જ્યારે મનુષ્ય મારી પૂર્ણ ચેતનામાં હોય છે, જ્યારે ભગવાનની ભક્તિમાં સંપૂર્ણ રીતે તન્મય થઈ ગયો હોય છે, તલ્લીન થઈ ગયો હોય છે, અને પોતાનું જીવન ખાલી કાઢે છે આમ બસ, અને કાર્યમાં પ્રવૃત્ત થતો હોય છે, બીજી કોઈ ફળની આકાંક્ષા કે કાંઈ નથી, ત્યારે તે વૈકુંઠ જગતમાં પ્રવેશ કરી શકે છે. જેમ આપણે કીધું હતું ને સ્ટાર્ટિંગમાં, ભગવાન શ્રી કૃષ્ણ આપણને વૈકુંઠ ધામ સુધી પહોંચાડીને રહેશે, ત્યાં આપણું ફ્લાઇટ લેન્ડ કરાવશે. તો અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ આપણને એકદમ વૈકુંઠ ધામ સુધી આપણને પહોંચાડીને લઈ જાય છે. આવી રીતે તે વૈકુંઠ જગતમાં પ્રવેશ કરી શકે છે. તો આ રીતે આપણે સમજી શક્યા કે ભગવાન અર્જુનનો જે જાણવાની ઈચ્છા હતી એ પ્રશ્નના જણાવવાના રૂપમાં ભગવાન શ્રી કૃષ્ણ આખું જે જ્ઞાન જે છે બધું સરસ રીતે આપણે ફરીથી આપણે આવરી લીધું અને સમજાવી દીધું અર્જુનને કે આપણે ત્યાગનો ઉદ્દેશ આ છે કે ભાઈ યજ્ઞ, તપ અને દાન ક્યારેય કદાપી છોડવા ન જોઈએ, અને આપણે કર્મફળની આશા રાખ્યા વગર યજ્ઞ, તપ અને દાન કરવા જોઈએ. અને સાથે સાથે આપણું જે નિયત કર્તવ્ય હોય, આપણો જે સ્વધર્મ હોય, અથવા તો આપણા ગુણ અને કાબિલિયત પ્રમાણે આપણે જે કાર્યમાં પ્રવૃત્ત થતા હોઈએ, એમાં સાથે સાથે આપણે ભગવાનની ઉપાસના કરીને ભગવાનને પ્રાપ્ત કરી શકીએ છીએ. એટલે કે એમાં ક્યાંય ભગવાન શ્રી કૃષ્ણ કર્મ છોડવાનું કહેતા જ નથી. અને કેવી રીતે કર્મ કરતા કરતા આપણે ત્યાગમય જીવન જીવીએ છીએ એ પણ ભગવાન શ્રી કૃષ્ણ આખું સમજાવી દે છે આમાં.
એટલે કે આ બધું સમજાવીને ભગવાન શ્રી કૃષ્ણ આપણને છેલ્લે અહીંયા વૈકુંઠ ધામ સુધી લઈ જાય છે. હવે પછી ભગવાન શ્રી કૃષ્ણ કહે છે આ બધું સમજાવીને 58મા શ્લોકમાં કે જો તું મારામાં ભાવના ભાવિત થઈશ તો તું મારી કૃપાથી બદ્ધ જીવનના સર્વ વિઘ્નોને ઓળંગી જઈશ. એટલે કે આવી રીતે જો આપણે ભગવાનને સમજી શક્યા, જાણી શક્યા, ભગવાનની ભક્તિમાં આપણે પ્રવૃત્ત થઈ શક્યા, તો ડેફિનેટલી આપણા જીવનમાં બી પ્રોબ્લેમ આવશે ને, એ હંમેશા આપણને ઉગાડશે આપણા બધા પ્રોબ્લેમમાંથી. કે છે ને કે બદ્ધ જીવનના સર્વ વિઘ્નોને ઓળંગી જઈશ. આ ભવસાગર પાર કરવાનો છે, વિઘ્નો આવવાના જ છે, તકલીફ આવવાની જ છે, પ્રોબ્લેમ આવવાના જ છે, પણ એ બધામાંથી આપણને ઉગાડશે, બધામાંથી આપણને ઉચકીને બહાર કાઢશે આપણને. પરંતુ જો આવું ન કરીએ તો, જો મિથ્યા અહંકાર વશ એટલે ખોટો ઈગો આપણો, તું આવી ચેતના ભાવનામાં કાર્ય કરીશ નહીં, એટલે કે અહંકાર વશ થઈને જો તું કાર્ય કરીશ અને પોતાના ઓલા અહંકારમાં જ તું આવી રીતે રહીશ અને મારી વાત સાંભળીશ નહીં, તો તું નષ્ટ થઈ જઈશ. એટલે કે નષ્ટ થવાનો મતલબ શું? કે ભાઈ આપણે અધોગતિ થવાની છે. મનુષ્ય જીવનને આપણે યુઝ ન કર્યો, એનો સારો ઉપયોગ ન કર્યો, સદુપયોગ ન કર્યો અને આપણે નષ્ટ થયા. હવે કેવી રીતે નષ્ટ થશું એ પણ ભગવાન શ્રી કૃષ્ણ પછી આપણને આગલા શ્લોકમાં ક્લિયર કરે છે. 61મા શ્લોકમાં કહે છે, હે અર્જુન, પરમેશ્વર જીવ માત્રના હૃદયમાં વસે છે, બધું જાણે છે, બધું જોવે છે, બધું એમનાથી વિદિત છે, કાંઈ અજાણ્યું નથી. આપણે શું કરીએ છીએ, શું વિચારીએ છીએ, કેવા કર્મોમાં પ્રવૃત્ત થઈએ છીએ, બધું એમને ખબર છે. અને ભૌતિક શક્તિના બનેલા યંત્ર પર આરૂઢ થયેલા સર્વ જીવોને પોતાની માયાથી ભ્રમણ કરાવી રહ્યા છે. એટલે કે બધા જીવોને ભગવાન શ્રી કૃષ્ણ જાણે છે. એને શું કર્યું આખી જિંદગી પણ એમને બધી ખબર છે. અને એવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ પોતાની માયાથી અથવા તો પોતાની શક્તિથી ફરીને ફરીથી, જેમ આપણે આ જાયન્ટ વ્હીલ હોય ને, ઉપર જઈએ નીચે જઈએ એમ કરીને આપણે મૃત્યુલોકમાં આવ્યા જ કરવું પડે છે, ચક્કર માર્યા જ કરવું પડે છે અને આપણને મુક્તિ મળતી નથી. અને એવા મૃત્યુલોકમાં બી આવ્યા પછી આપણે જેમ આ મિક્સી હોય ને, આપણે બટન દબાવીએ તો એના ત્રિપાખ્યાની જેમ અંદર કેવી રીતે બધું જે કાંઈ પણ નાખીએ આપણે પીસાઈ જાય. તો આ જે ત્રિપાખ્યા હોય ને, જે 3 બ્લેડ હોય ને ગ્રાઇન્ડર અથવા મિક્સરની અંદર, એ આ ત્રિગુણી માયા છે. અને ત્રિગુણી માયામાં આપણે પીસાતા જ રહીએ છીએ, પીસાતા જ રહીએ છીએ. એટલા માટે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે સર્વ જીવોને પોતાની માયાથી ભ્રમણ કરાવી રહ્યા છે. ક્યારે? જો આવી રીતે આપણે ભગવાનની ભાવનાવૃત્ત ન થઈએ તો, ભગવાનના ભક્તિમાં આપણે પ્રવૃત્ત ન થઈએ તો. હવે પછી ભગવાન શ્રી કૃષ્ણ 63મા શ્લોકમાં કહે છે કે આ પ્રમાણે મેં તને ગુહ્યતમ નામ વિશે સમજૂતી આપી. આ વિશે પૂરું મનન કર અને પછી તારી જેવી ઈચ્છા હોય તેમ કર. એટલે કે હવે બધું ભગવાન શ્રી કૃષ્ણે જે જ્ઞાન આપવાનું હતું આપી દીધું અર્જુનને. એટલે કે હવે પોતાના હસ્તાક્ષર મૂકે છે અહીંયા કે આવી રીતે મેં તને જે ગુહ્યતમ જ્ઞાન હતું, જે સિક્રેટ જ્ઞાન હતું, નોલેજ હતું, એ બધું મેં તને આપી દીધું, સમજાવી દીધું. હવે તું તારા હિસાબે એનું મનન કર, ચિંતન કર અને જેવી તારી ઈચ્છા હોય તેમ કર. આમ ભગવાન શ્રી કૃષ્ણ કહીને પોતાના હસ્તાક્ષર મૂકે છે અહીંયા. પછી આગળ કહે છે 66મા શ્લોકમાં, સર્વ પ્રકારના ધર્મોનો ત્યાગ કર અને મારી શરણમાં આવી જા. એટલે કે એક ટાઈપની ભગવાન શ્રી કૃષ્ણ જે લાસ્ટ એડવાઇસ છે ને, એ અર્જુનને આપે છે. હું તારો સર્વ પાપોમાંથી ઉદ્ધાર કરીશ, ડરીશ નહીં. એટલે કે આના અર્જુન દ્વારા આપણને પણ આ એક ઉપદેશ મળે છે કે સર્વ પ્રકારના ધર્મોનો ત્યાગ કર. ધર્મોનો ત્યાગ કર એટલે કે શું? આમાં કોઈ પર્ટિક્યુલરલી રિલિજિયન ઉપર આદેશ નથી કે ભાઈ હિન્દુ, મુસ્લિમ કે આ કોઈ. ધર્મોનો ત્યાગ એટલે શું? આપણે જે કાંઈ પણ વર્ણ વ્યવસ્થામાં હોઈએ, જે કાંઈ પણ આપણા ગુણો હોઈએ, જે કાંઈ પણ આપણે કર્મમાં પ્રવૃત્ત થતા હોઈએ, એ બધાનો ત્યાગ કર. ત્યાગ કરવાનો મતલબ આપણે ઓલરેડી જાણી ગયા કે ત્યાગનો ઉદ્દેશ શું છે? તો કે ભાઈ બધું ચીજ આપણે કર્મફળનો આશા નથી રાખવાની, એ જ આપણે ત્યાગ છે. આપણે એની પરિભાષા એ જ છે. કર્મ તો કરવાનું જ છે, પણ ત્યાગ આવી રીતે કરવાનું છે કે ભાઈ કર્મફળની આકાંક્ષા રાખ્યા વગર આપણે. એટલે કે આ બધી ચીજોનો ત્યાગ કર. જે કરવાનું છે એ બધું કરતો રહે ચૂપચાપ, અને મારા શરણમાં આવી જા. એટલે કે ભગવાનની શરણાગતિ લઈએ. બધા કામમાં આપણે ભગવાન ઉપર જ આધાર રાખીએ. બધી ચીજ વસ્તુઓ પર આપણે ભગવાનને જ આપણે નિસ્બત રાખીએ. એની સાથે જ આપણે એને જોડીને ચાલીએ અને બધી ચીજો આપણે એના થકી જ થાય છે. ઈ જ છે, ઈ જ સર્વસ્વ છે, ઈ જ પરમેશ્વર છે, ઈ જ બધું છે એમ માનીને આપણે એના શરણમાં જવાનું છે. કમ્પ્લીટ શેલ્ટર આપણે લેવાનો છે એનો. અને જો આવી રીતે આપણે ભગવાનની શરણાગતિ લેશું તો તારા સર્વ પાપોમાંથી ઉદ્ધાર કરીશ. એટલે કે ડેફિનેટલી આપણે બધા કંઈક ને કંઈક પાપો કર્યા જ હશું આપણે. બધા પાપોમાંથી ભગવાન શ્રી કૃષ્ણ આપણો ઉદ્ધાર કરશે. સાથે કહે છે ડરીશ બી નહીં. એટલે આપણે કોઈ ચીજનું ડરવાનું જરૂર નથી. એકવાર આપણે ભગવાનની શરણાગતિ લઈ દઈએ ને તો આપણે નિર્ભય થઈ જઈએ આપણે. અને જેમ આપણે જાણ્યું હતું ને 13મા અધ્યાયમાં કે નિર્ભયતા જે છે એ જ આપણું છે ને
સૌથી બાકી બધાનો પાયો છે. આપણે જેમ 13મા અધ્યાયમાં 8 થી લઈને 12મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ 26 ચીજને વર્ણવે છે. એમાં સૌથી પહેલું નિર્ભયતા આવે છે. નિર્ભયતા ત્યારે જ આવે જ્યારે ભગવાનનું આટલી સરસ રીતે આપણે શરણાગતિ લઈએ ત્યારે. અને એકવાર જ્યારે શરણાગતિ લઈ લઈએ પછી આપણને કોઈ ચીજનો ભય રહેતો નથી, ડર રહેતો નથી, અને આપણે એમાંથી આપણે બધા પાપોમાંથી પણ આપણે ઉદ્ધાર થઈ શકીએ છીએ. તો આવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને સમજાવે છે. પછી હવે ભગવાન શ્રી કૃષ્ણ 68મા શ્લોકમાં કહે છે કે જે મનુષ્ય ભક્તોને આ પરમ રહસ્ય બતાવે છે, એટલે કે આ જે જ્ઞાન જે છે, આ ગુહ્ય જ્ઞાન જે છે, ભગવદ્ ગીતાનું જ્ઞાન જે છે, એ બધાને વિસ્તરે છે, એટલે કે પ્રસાર કરે છે, તેનો પ્રચાર કરે છે, તે શુદ્ધ ભક્તિ પ્રાપ્ત કરે છે. એટલે કે એ લોકોને શુદ્ધ ભક્તિ પ્રાપ્ત થાય છે અને અંતે તે મારી પાસે પાછો આવશે, એટલે કે ભગવાનના ધામમાં પાછો જશે. એટલે કે મનુષ્ય જીવનનું જે લક્ષ્ય છે એનું પ્રાપ્ત થઈ જાય છે. એમાં લેશ માત્ર શંકાને સ્થાન નથી. એટલે કે 100% ગેરંટીની સાથે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જે લોકો આવી રીતે ભગવાનનું જ્ઞાન પ્રચાર કરવામાં અને પ્રસાર કરવામાં લાગેલા હોય છે એ લોકોને શુદ્ધ ભક્તિ મળે છે અને સાથે સાથે ભગવાનના ધામમાં પણ પહોંચે છે. તો આવા જ આપણે શ્રીલા પ્રભુપાદજી છે, જેમણે પોતાના જીવનના લગભગ 30 થી 40 વર્ષો આ કૃષ્ણભાઈ ભાવનામૃત આપણે ફેલાવવામાં અને એનો પ્રચાર કરવામાં અને એનો પ્રસાર કરવામાં પોતાના કાઢી નાખ્યા અને અંતે પોતે ભગવાનને તથા વૈકુંઠ ધામને પોતે પ્રાપ્ત થયા. આવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ હવે જેમાં બધું આખું જ્ઞાન આપ્યા પછી આપણે જેમ માની લો કોઈ કંઈક કન્વેન્શન બોલાયું હોય, કોઈ એવી કોન્ફરન્સ હોય અને જે બધા આપણે મેઇન આપણો ટોપિક ને બધું જ્ઞાન થઈ જાય પછી કેમ બધા પ્રાઇઝ ડિસ્ટ્રીબ્યુશન થતું હોય, એવી રીતે હવે ભગવાન શ્રી કૃષ્ણ બધાને પ્રાઇઝ ડિસ્ટ્રીબ્યુશન કરે છે. પહેલા કોને તો કે ભાઈ જે આ જ્ઞાનનો પ્રચાર અથવા પ્રસાર કરવામાં પ્રવૃત્ત થયેલા હોય છે એના વિશે કહે છે કે એને શુદ્ધ ભક્તિ પ્રાપ્ત થાય છે અને ભગવાનને વૈકુંઠ ધામ પ્રાપ્ત થાય છે. હજી આગળ ભગવાન શ્રી કૃષ્ણ બતાવે છે 69મા શ્લોકમાં, આ જગતમાં તેના કરતા અન્ય કોઈ સેવક મને વધારે પ્રિય નથી અને કદી વધારે પ્રિય થશે પણ નહીં. કયો સેવક? તો કે જે ભગવાનની આ જ્ઞાનનો પ્રચાર અને પ્રસારમાં પ્રવૃત્ત થયેલો છે. તો આ બધાનો લાભ આપ સૌ પણ લઈ શકો છો. અત્યારે આજે જેમ કે આપણો 36મો બેચ પૂરો થશે, પછી 5મા જૂનથી આપણે 37મો બેચ શરૂ થવાનો છે. તો જેટલું થાય એટલો આપણા પોતાના મિત્રોમાં, પરિવારજનોમાં કે ઓળખીતામાં, સ્વજનોમાં, ઓફિસોમાં જેટલું થાય એનો પ્રચાર કરી શકો છો કે ભાઈ આવી રીતે ઘણા બધા 3 વર્ષથી બેચ ચાલે છે અને એમાં જોડાઈ શકો છો, એનો લાભ લઈ શકો છો. તો જે પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણએ કીધું કે ભાઈ એના કરતા વધારે કોઈ પ્રિય સેવક મને છે નહીં અને કોઈ પ્રિય થશે પણ નહીં. આવી રીતે ભગવાનના એકદમ VIP લિસ્ટમાં જો આપણું નામ આપણે રાખવું હોય, આપણે પણ આવા પ્રચાર અને પ્રસારમાં આપણે જોડાઈ શકીએ છીએ. અને જેટલી થાય એટલું બધાને વિદિત કરો, કારણ કે આમાં કોઈ જાતનું કોઈ મૂલ્ય નથી, બધું ફ્રીમાં છે. આપણે અલગ અલગ 11 ભાષાઓમાં આપણે આ ક્લાસીસ ચાલે છે. આપણે અલગ અલગ લેવલમાં છે, અલગ અલગ એજ ગ્રુપ પ્રમાણે છે, અલગ અલગ ટાઈમ પ્રમાણે છે. જેટલો થાય એટલો આનો પ્રચાર કરો અને પ્રસાર કરો. એટલીસ્ટ હું તો કહું છું, આપણે અત્યારે જેમ કે માની લો અત્યારે 1500 જણા આપણે છીએ. સવારના 6 વાગે અને પર્ટિક્યુલરલી આપણા ગુજરાતી લોકોમાં થોડી સંખ્યા ઓછી હોય છે. બાકી હિન્દી અને ઇંગ્લિશમાં તો 100ની ઉપરોમાં દરેકે દરેક બેચ ચાલે છે. આપણે ટાર્ગેટ કરીએ કે આપણે 5 જણને તો બતાવીએ, 5 જણમાંથી માની લો 2 કે 3 બી જોડાઈ જશે તો આપણે 15ની સંખ્યા તો બધી આગળ વધશે બધી આપણે. એટલે કે આ રીતે આપણે પ્રચાર અને પ્રસારમાં જોડાઈ શકીએ છીએ અને ભગવાનના VIP લિસ્ટમાં આપણે આવી શકીએ છીએ, કારણ કે એમના પ્રિય બની શકીએ અને ભગવાન કહે છે કે એનાથી વધારે પ્રિય કોઈ થશે પણ નહીં. હવે આપણે જોઈએ કે ભગવાન શ્રી કૃષ્ણ હજી 70મા શ્લોકમાં હજી પ્રાઇઝ ડિસ્ટ્રીબ્યુશન બધાને આગળ કહે છે. અને હું જાહેર કરું છું કે જે મનુષ્ય આપણા સંવાદનું અધ્યયન કરે છે તે પોતાની બુદ્ધાથી મારી પૂજા કરે છે. સવારના પોરમાં ઉઠીને આપણે ભગવદ્ ગીતાનું અધ્યયન કરતા હોઈએ, વાંચતા હોઈએ, પઠન કરતા હોઈએ અથવા તો શ્લોક આપણે યાદ કરવાની કોશિશ કરતા હોઈએ, આ બધું આપણા શાસ્ત્રોનું પઠન થઈ ગયું, અધ્યયન થઈ ગયું. તો એને પણ ભગવાન શ્રી કૃષ્ણ આ પ્રાઇઝ આપે છે કે તે બુદ્ધિથી મારી પૂજા કરે છે. હવે આગળ ભગવાન શ્રી કૃષ્ણ હજી 71મા શ્લોકમાં કહે છે, અને જે મનુષ્ય શ્રદ્ધાપૂર્વક તથા દ્વેષ રહિત થઈને સાંભળે છે, આ બધા અત્યારે સાંભળો છો એટલે આપણા માટે પણ પ્રાઇઝ આવે છે અત્યારે, તે સર્વ પાપમાંથી મુક્ત થાય છે. કેટલું સરસ પ્રાઇઝ આપે છે ભગવાન શ્રી કૃષ્ણ, કેટલું સરસ ઇનામ આપણને આપે છે. આપણી જે જો શ્રદ્ધાપૂર્વક અને ધ્યાનથી આપણે સાંભળીએ તો પણ આપણે બધા પાપ મુક્ત થઈ શકીએ છીએ. આજે જેમ કે ઘણા બધા પાર્ટિસિપન્ટ છે, વર્ષોથી જોડાય છે આપણે કહી શકીએ. હવે તો વર્ષો જ આપણે યુઝ કરવું પડે, કારણ કે બધા પ્લુરલ સેન્સમાં આવી ગયું. આજે જેમ કે 36મો બેચ એટલે કે 3 વર્ષથી આ ચાલે છે. ઘણા બધા એવા ભક્તો છે કે જે આપણે વર્ષ, 1.5 વર્ષ, 2 વર્ષથી આપણે આમાં જોડાયેલા છે. આપણે તો આપણે
સરસ રીતે સાંભળે છે તો એ પણ બધા પાપથી મુક્ત થાય છે. કારણ કે આ તો એક આપણી ગંગામાં આપણે નાહવા જેવું છે. વહેતી ગંગા આપણા ઘરેથી જાય છે, આપણે એમાં સ્નાન કરવાનું છે. ઘરે બેઠા આપણને આટલું સરસ મજાનું જ્ઞાન મળી રહ્યું છે અને બધું આપણે એનો લાભ લઈ શકીએ છીએ. અને પુણ્યાત્માના શુભ લોકોને પ્રાપ્ત નિવાસ કરે છે, એટલે કે ઉચ્ચતર લોકમાં જાય છે. કેટલું સરસ આપણા માટે પ્રાઇસ છે આ બધું. પછી હવે ભગવાન શ્રી કૃષ્ણ અર્જુન હવે કહે છે, બધું જ્યારે પોતાના હસ્તાક્ષર મૂક્યા પછી અને અર્જુનને કીધા પછી, ત્યારે અર્જુન હવે એના પહેલા ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જે મેં તને જ્ઞાન આપ્યું તે ધ્યાનથી સાંભળ્યું, તારો મોહ દૂર થઈ ગયો, હવે તું મોહ રહિત થઈ ગયો છું. એના જવાબમાં ભગવાન શ્રી કૃષ્ણ હવે પ્રશ્ન પૂછે છે એના આગલા શ્લોકમાં. તો એના જવાબ રૂપે 73મા શ્લોકમાં અર્જુન જવાબ આપે છે. અર્જુને કહ્યું, હે કૃષ્ણ, હે અચ્યુત, હવે મારો મોહ દૂર થઈ ગયો છે. આપની કૃપાથી મને મારી સ્મરણ શક્તિ પાછી મળી ગઈ છે. એટલે કે શેનાથી મોહિત હતો? તો કે આ ભૌતિક દુનિયાના આકર્ષણોથી ત્યારે મોહિત થઈ ગયો હતો. મારે આ લોકોની સામે લડવાનું, મારા ગુરુજનોને મારે મારવાના, મારા પ્રિયજનોને જેના ખોળામાં હું રમ્યો છું એની સામે મારે યુદ્ધ કરવાનું, આવી બધી ચીજોથી ત્યારે મોહિત થઈ ગયો છે. એટલા માટે કહે છે કે હવે મારો મોહ દૂર થઈ ગયો છે અને આપની કૃપાથી મારી સ્મરણ શક્તિ પાછી આવી. સ્મરણ શક્તિ એટલે કઈ સ્મરણ શક્તિ? તો કે ભાઈ પોતાનો સ્વધર્મ ભૂલી ગયો હતો ત્યારે કુરુક્ષેત્રની યુદ્ધભૂમિ ઉપર. એઝ એ ક્ષત્રિય તરીકે એને જે બધા લલકારે છે, પડકાર ફેંકે છે, ત્યારે કહે છે કે ભાઈ મારા હાથમાંથી ગાંડીવ સરી રહ્યું છે, મારી ચામડી બળી રહી છે, મારા મુખમાંથી શ્વાસ સુકાઈ ગયો છે, આંખોમાંથી અશ્રુ વહે છે, બધું આવી રીતે કહે છે. એટલે કે પોતાનો સ્વધર્મ ત્યારે સંપૂર્ણ રીતે ભૂલી ગયો હતો. એટલા માટે કહે છે કે મારી સ્મરણ શક્તિ પાછી મળી ગઈ છે અને હવે હું સંશય રહિત તથા દ્રઢ છું, જે ક્ષત્રિયનું લક્ષણ છે. આપણે આ અધ્યાયમાં જોયું. અને આપના આદેશ પ્રમાણે કર્મ કરવા તૈયાર છું. એટલે કે ભાઈ આપણે તો નિમિત્ત બનવાનું છે બસ. ભગવાનની જે યોજના છે, ભગવાનની જે આપણે પ્લાન છે, બધું થવાનું જ છે. અને એટલે આપણે આપણા કર્મમાં પ્રવૃત્ત થવાનું જ છે. કર્મ ક્યારેય છોડવાના નથી. હવે આપણે સંજયનું સાંભળશું. હવે 74મા શ્લોકમાં સંજય કહે છે, આ પ્રમાણે મેં કૃષ્ણ તથા અર્જુન બંને મહાપુરુષોનો સંવાદ સાંભળ્યો. આ સંદેશ એટલો અદ્ભુત છે કે મારા શરીરે રોમાંચ થાય છે. એટલે કે એઝ અ વિટનેસ તરીકે સૌથી પહેલા ભગવાન શ્રી કૃષ્ણે પોતાના હસ્તાક્ષર મૂક્યા, પછી અર્જુને પોતાના હસ્તાક્ષર મૂક્યા. જેમ આપણે કોઈ એગ્રીમેન્ટ અથવા ડીડ બનતી હોય ને, તેમાં શું બે પાર્ટી પોતપોતાના હસ્તાક્ષર મૂકે. પછી છેલ્લે શું છે, વિટનેસની એટલે કે સાક્ષીના હસ્તાક્ષર આવે. તો અહીંયા સાક્ષી કોણ હતો? તો કે સંજય હતો. તો સંજય પણ હવે પોતાના હસ્તાક્ષર મૂકે છે કે ભાઈ આ પ્રમાણે મેં આખો કૃષ્ણ ભગવાન અને અર્જુનનો બંને મહાપુરુષોનો સંવાદ સાંભળ્યો અને એ સંદેશ એટલો અદ્ભુત છે કે મારા શરીરે રોમાંચ થાય છે. એટલે કે એની પોતાની ફિલિંગ્સ બી સાથે પોતે એમાં એટેચ કરે છે. હવે જેમ આપણે શું છે, ક્યારે કોઈ વિટનેસ એમાં સાઇન કરતું હોય, હસ્તાક્ષર મૂકતું હોય, ત્યારે એને શું પોતાના આઈડેન્ટિફિકેશન પ્રૂફ બી મૂકવું પડે કે ભાઈ સન ઓફ કોનો છે, કેવી રીતે છે, એનું એડ્રેસ, એની ઉંમર, એનું પેન કાર્ડ કે આધાર કાર્ડ કઈ બી. તો હવે એને આ પોતાનો સંવાદ કેવી રીતે સાંભળ્યો એ પણ અહીંયા પોતે 75મા શ્લોકમાં વર્ણવે છે કે વેદ વ્યાસની કૃપાથી મેં આ પરમ ગુહ્ય સંવાદ પ્રત્યક્ષપણે યોગેશ્વર શ્રી કૃષ્ણના મુખેથી અર્જુનને કહેવામાં આવતો સાંભળ્યો. શું કામ મેં વેદ વ્યાસનું નામ લે છે? તો કે પોતાને આઈડેન્ટિફિકેશન માટે કે એમના પ્રતાપે મને દિવ્ય ચક્ષુ પ્રાપ્ત થયેલા હતા. એ દિવ્ય ચક્ષુના પ્રતાપે ભલે હું કુરુક્ષેત્રની યુદ્ધભૂમિમાં હતો, હસ્તિનાપુરમાં હતો, ધૃતરાષ્ટ્ર મહારાજની સામે હતો, તેમ છતાં પણ મેં દિવ્ય ચક્ષુના પ્રતાપે આ સંવાદ સાંભળ્યો. એટલે કે ઘણા લોકો વિટનેસ હવે ક્વેશ્ચન કે તને કેવી રીતે ખબર, તું ત્યાં કેવી રીતે મોજૂદ હતો? તો એ પણ પોતે અહીંયા કહે છે, આખું વર્ણન કરે છે કે આવી રીતે એમની કૃપાથી હું આ સંવાદ સાંભળી શક્યો. અને એ પણ સાથે કહે છે કે જે કૃષ્ણના મુખેથી એટલે કે ભગવાનના મુખેથી નીકળેલી છે, એમના કંઠસ્થથી નીકળેલી છે, એમના શબ્દો દ્વારા બધું વર્ણવેલું છે. અને કોણ હતું સામે? તો કે અર્જુન હતો સામે. એવી રીતે મેં કહેવાતો સાંભળ્યો છે. હવે પછી છેલ્લા 76મા શ્લોકમાં કહે છે, હે રાજા, જ્યારે હું કૃષ્ણ તથા અર્જુનને વચ્ચે થયેલા અદ્ભુત તથા પવિત્ર સંવાદનું વારંવાર સ્મરણ કરું છું, ત્યારે પ્રતિ ક્ષણે હર્ષ વિભોર થઈ જાઉં છું. તમે જોવો છો અહીંયા સંજય બી કેટલા સરસ વર્ણન કરે છે કે હું જ્યારે સ્મરણ કરું છું એટલે કે યાદ કરું છું, વારંવાર એનું સ્મરણ કરું છું, ત્યારે દરેક ક્ષણે, પ્રતિ ક્ષણે, દરેક મોમેન્ટે હર્ષ વિભોર થાઉં છું. આજે જેમ ઘણા લોકો વર્ષ 2 વર્ષથી આપણે આ ક્લાસમાં જોડાયેલા હોય છે, તો તમે સમજી શકો છો એ લોકોને કેટલો આનંદ આવતો હશે, એ લોકોને કેટલો હર્ષ થતો હશે, એકને એક રિપીટ કરીને એ લોકોને. જે પ્રમાણે અહીંયા સંજય વર્ણવે છે કે ભાઈ પોતે કેટલો હર્ષ વિભોર થઈ જાય છે. તો હવે એ ટાઈમમાં એ સંજય એટલું જોયા પછી, વિશ્વરૂપ વર્ષો જોયા પછી પોતે કેટલો હર્ષ વિભોર થાય છે જ્યારે એનું સ્મરણ કરે છે ત્યારે.
તો આપણે પણ જયારે ભગવદ્ ગીતાનું જ્ઞાન વારંવાર તો આપણે રિપીટર તરીકે બી જોઈન કરીએ, આપણને પણ કેટલો આનંદ આવતો હોય, આપણને પણ એ કરવામાં કેટલો આનંદ આવતો હોય, કેટલું ગમતું હોય. કારણ કે આ શું કામે ગમતું એનું રીઝન શું ખબર છે? આપણી આત્માને છે ને બહુ ગમતું હોય, આપણી આત્મા બહુ ખુશ થાય. તમે જોજો કોઈક આપણે મૂવી કે હોય, આપણે 1 વાર 2 વાર 5 વાર 10 વાર જોઈએ ને, પછી 1 વાર તો આપણને કંટાળો આવવાનો જ છે, પછી આપણને જોવાની ઈચ્છા નહીં થાય. અને પછી જોતા હશું ને તો આપણે શું FF કરીને આપણે ભગાવતા હશું, આટલો છોડ દે, આટલું છોડ દે, આટલું છોડ દે, તેમ કરીને. પણ આ તો શું, એક એક શ્લોક, એક એક ભાવાર્થ, એક એક આપણને સમજવાનું, આપણને બધું એટલું સમજવાની આપણને ઈચ્છા થાય, એટલું ગમે, એટલું સાંભળવું ગમે ને, કારણ કે આપણી આત્માને ગમે, આપણી આત્મા સાથે જોડાયેલું છે. હવે પછી છેલ્લા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણને કહે છે, સંજય કહે છે, જ્યાં યોગેશ્વર કૃષ્ણ છે અને જ્યાં ધનુધર અર્જુન છે, ત્યાં ઐશ્વર્ય, વિજય, અસાધારણ શક્તિ તેમજ નીતિ પણ નિશ્ચિતપણે રહે છે, એવો મારો મત છે. એટલે કે આ શ્લોક દ્વારા સંજય પણ પોતાનો મત જણાવે છે અને રાધર કહી શકીએ કે પોતાનું એક મંતવ્ય છે જે ધૃતરાષ્ટ્ર મહારાજને બતાવી દે છે કે ભાઈ પાંડવોની જીત તો નિશ્ચિત જ છે અને કૌરવોની હાર પણ નિશ્ચિત છે. શું કામે? તો કે જ્યાં ભગવાન શ્રી કૃષ્ણ છે અને જ્યાં અર્જુન છે, ત્યાં જ અસાધારણ શક્તિ છે, એક્સ્ટ્રાઓર્ડિનરી પાવર છે, વિજય છે, બધું ઐશ્વર્ય છે, બધું ત્યાં જ છે અને ડેફિનેટલી નીતિ પણ ત્યાં જ છે. એટલા માટે એમની નિશ્ચય વિજય નિશ્ચિત છે. આ પ્રમાણે અર્જુન એનું પોતાનું મંતવ્ય બતાવે છે આ છેલ્લા શ્લોકમાં. તો આમ આપણે આ 36મો આપણે બેચ કમ્પ્લીટ કર્યો. નમન દાસ પ્રભુજીના આયોજન દ્વારા આપણે વાંછા કલ્પતરુ ભયચ કૃપા સિંધુ વ્યવચ પતિતાનામ પાવનેભ્યો વૈષ્ણવયો નમો નમઃ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. ઓમ તત્સત. ભગવાન શ્રી કૃષ્ણની કૃપાથી, શીલા પ્રભુપાદના આશીર્વાદથી અને નમન દાસ પ્રભુજીના આયોજન હેઠળ અને માર્ગદર્શન હેઠળ મને જે કાંઈ પણ જ્ઞાન પ્રાપ્ત થયું છે, મને જે શબ્દ મળ્યા છે, મને જે વાંચા મળ્યા છે, એ પ્રમાણે ભગવદ્ ગીતાનો આપણે 36મો બેચ સંપૂર્ણ કરીએ છીએ. યજ્ઞ આપણો સંપૂર્ણ થાય છે આજે, અને એ બધાનો સૌનો બધાનો આભારી છું અને કૃપા છું, કૃતજ્ઞ છું. અને જો સાથે સાથે મારી કોઈ ભૂલ થઈ હોય આપને સમજાવવામાં અથવા કોઈ આપના પ્રશ્નનો સંતોષકારક જવાબ ન આપવામાં, તો એ માટે પણ હું કૃષ્ણ ભગવાનની, શ્રીલા પ્રભુપાદજી અને નમન દાસ પ્રભુજી વતી આપને માફી ચાહું છું અને આપ સર્વોને પણ માફી ચાહું છું જો કદાચ બાય ચાન્સ મારાથી કોઈ ક્ષતિ રહી ગઈ હોય તો. અને સાથે સાથે હું બધાનો અભિનંદન બી કહું છું અને બહુ કૃપા છું માનું છું. દીપ્તિ માતાજી જેવા આપણને શ્લોકા પઠનમાં બહુ અને શ્લોકા અનુવાદમાં બહુ આપણને મદદ કરે છે. સવારના ડેઈલી આપણને 5:30 થી અને ક્યારેક ક્યારેક આપણે 5:15 થી શ્લોકા અનુવાદ અને શ્લોકા પઠન શરૂ કરીએ છીએ. તો એમની અવિરત સેવા માટે પણ ખૂબ ખૂબ ધન્યવાદ એમને. સાથે સાથે જેટલા લોકો રિપીટર છે એનો પણ ખૂબ ખૂબ આભારી છું અને એમને પણ ખૂબ ખૂબ ધન્યવાદ. કારણ કે જેટલા રિપીટર જોડાય છે એ મારું બળ વધારે છે. હું એમનો પણ કૃતજ્ઞ છું કે કારણ કે જ્યારે રિપીટર મારી સાથે હોય છે, એમના બધાના નામ જોઉં છું, મને પોતાને પણ એક અસાધારણ બળ મળે છે અને એ રીતે આપણે આ જ્ઞાનને આપણે પ્રસ્તુત કરી શકું છું. અને એવી જ રીતે આપણે તેજસ પ્રભુજી જે આપણા વોટ્સએપ ગ્રુપના એડમિન છે, એ પણ આપણે સરસ મજાની સેવા આપે છે. એમને પણ ખૂબ ખૂબ આભારી છું, એમનો પણ ખૂબ ખૂબ અભિનંદન એમને. હરે કૃષ્ણ. હવે આના સંદર્ભમાં જો કોઈ પ્રશ્ન હોય તો બી આપણે લઈ શકીએ છીએ. હરે કૃષ્ણ. જી મહેશ પ્રભુજી, આપનો હેન્ડ રેઝ છે. પ્રભુજી, પહેલા તો આપનો ખૂબ આભાર. અને એડમિન જે છે તેજસભાઈ અથવા અમરીશભાઈ આ બધી સેવા આપે છે અને રેગ્યુલરલી આપ એટેન્ડ કરો છો અમને આ જ્ઞાન પ્રાપ્ત કરાવવા માટે આપનો ખૂબ ખૂબ આભાર. કેમ કે અવિરતપણે કોઈ પણ પ્રકારના ગેપ વિના આપ સતત બોલ્યા જ કરો છો અને અમને જ્ઞાન આપો છો, એટલે ખૂબ ખૂબ આભાર આપનો. ખૂબ ખૂબ ધન્યવાદ. હરિ કૃપા પ્રભુજી. હવે 2-3 પ્રશ્ન હતા પ્રભુજી. એક પ્રશ્ન એવો હતો કે આપણે કોપી પેસ્ટની જેમ કોઈ વસ્તુની કોપી કરવી જોઈએ નહીં. 47માં શ્લોકમાં એવું કહ્યું પ્રભુજીએ. પણ જે સિસ્ટમ લેટ ડાઉન થયેલી હોય એને ફોલો કરીએ તો એક કોપી જ કરી કહેવાય ને. દાખલા તરીકે કોઈ મંદિરનું દર્શન થતા હોય અને એનો સમય થાય ત્યારે દ્વાર ખુલે ત્યારે આપણે એમાં જઈએ. કોઈ નજીક રહેતું હોય, કોઈ દૂર રહેતું હોય, પણ સમયસર પહોંચવાની કોશિશ કરે ને લાઈનમાં ઉભા રહે અને દર્શન કરીને પછી બહાર નીકળે. તો એ આમ જોઈએ તો કોપી જ થઈ ને. બધા એ પ્રમાણે જ કરતા હોય છે ને આપણે એ પ્રમાણે કરીએ કેમ કે સિસ્ટમ લેટ ડાઉન. ઓકે, બરોબર છે પ્રભુજી આપની વાત કે કોપી જ થઈ, પણ એ કોપી કરવામાં છે ને કોઈ નુકસાન નથી.
જેમ આપણો પોતાનો સ્વધર્મ પણ ઈચ્છે અને સામેવાળાનો પણ સ્વધર્મ ઈચ્છે કે ભાઈ ભગવાનની પૂજા અર્ચના કરવી, ભગવાનના મંદિરે જવું, દર્શન કરવું, દંડવત પ્રણામ કરવા ને બધું કરવું. તો તમે એમાં કોપી નથી કરી ને. કોપી ક્યારે કહેવાય? જ્યારે તમારો સ્વધર્મ અલગ છે અને સામેવાળાનો સ્વધર્મ અલગ છે અને એને તમે કોપી કરવા જાઓ છો તો આપણે એને કોપી કરી કહેવાય. પણ તમારો ભગવાને શું કૃષ્ણ કીધું? બીજાના સ્વધર્મને સ્વીકારીને પોતાના સ્વધર્મને ઓછો ગણવો અને બીજાના સ્વધર્મને સારો ગણવો અને એને તમારે આપણે એમાં પ્રવૃત્ત થવું તો એ કોપી ગણાય. પણ બંનેનો સ્વધર્મ જો સેમ જ હોય, આજે જે પ્રમાણે આપણે દાખલો આપ્યો કે મંદિરે જવું ને બધું કરવું, તો જે લોકો મંદિરે જાય છે એનો સ્વધર્મ છે અને જે મંદિરે બીજા લોકો એને જાતા જોવે છે એ પણ એનો સ્વધર્મ છે. બંને પોતપોતાનો સ્વધર્મ નિભાવે છે, તો આમાં કોપી કરવાનો ક્યાં સવાલ આવ્યો? પ્રભુજી, બીજો એક પ્રશ્ન હતો કે કર્મ કરતી વખતે ફળની આશા રાખવી નહીં તો બરોબર છે, પણ જ્યારે ટાર્ગેટ નક્કી કરીએ કોઈ વસ્તુ એચીવ કરવા માટે, ભણવા માટે કે ધંધા માટે, બિઝનેસ માટે, કોઈ પણ જગ્યાએ, તો જે ટાર્ગેટ એચીવ કરવા માટેનો પ્રયત્ન છે એ અલ્ટિમેટલી તો ફળ પ્રાપ્ત કરવા માટેનો જ છે ને? બરોબર છે. તો એને ફળ પ્રાપ્તિ માટેનો આશય ન કહેવાય? હા કહેવાય. બરોબર છે, એકદમ આપી વાત. તો આમાં પ્રશ્ન શું છે આપનો? બીજું બોલો. કે આપણે કોઈ ટાર્ગેટ નક્કી કરીએ કોઈ કાર્ય કરવા માટેનો અને એને માટે જે કોઈ પ્રયત્ન આપણે કરીએ, ટાર્ગેટ આપણે મેળવવો છે માટે ઇનડાયરેક્ટલી તો ફળની આશા જ રાખી ને આપણે. હા, ઓકે, હું સમજી ગયો આપ કહેવા શું માંગો છો અથવા પૂછવા શું માંગો છો. કે ભાઈ આપણે કોઈ ટાર્ગેટ ને આપણે સેટ કર્યો હોય, જેમાં આપણે વિદ્યાર્થીનું એક્ઝામ્પલ આપ્યું કે ભાઈ સારા માર્ક્સે પાસ થવું છે અથવા ડિગ્રી મેળવવી છે, તો બરાબર છે, એનો ટાર્ગેટ છે. હવે જે પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણ આપણને આ કાર્ય કર્મ કરવા માટે આપણને 5 કારણ બતાવ્યું. હવે 5 કારણથી માની લો એ સ્ટુડન્ટ એવી રીતે મહેનત કરે અને ભગવાનને સાથે જોડીને ચાલે કે ભગવાન આપની કૃપાથી જ હું આ ફળ મેળવી શકીશ અથવા આ ફળ મારું ઉદ્દેશ્ય છે અથવા મારું ટાર્ગેટ છે. એટલે કે આપણે શું કર્યું? એ ફળને છે ને ભગવાનની સાથે જોડી દીધું. અને જો એ ફળ આપણને મળી ગયું તો આપણે શું કર્યું? ભગવાનની કૃપા સમજી કે જો ભગવાન મારી સાથે હતા, ભગવાનનું પણ આયોજન હતું, ભગવાનની અનુમતિ હતી, સહમતિ હતી, એટલા માટે હું આ ફળ પ્રાપ્ત કરી શક્યો. એટલે કે એ પોતે ત્યારે એ કર્મથી પોતે બંધાણો નહીં ત્યારે, કારણ કે એનું ફળ હતું બરાબર, પોતે ટાર્ગેટ પકડીને ચાલે છે, પણ એ ફળને પોતે ભગવાનની સાથે જોડી દે છે. હવે માની લો ફળ મળી બી ગયું, હવે એ ડિગ્રી મળી બી ગઈ. આપણે માની લો કે ભાઈ એની લાઈફમાં એને ટાર્ગેટ બનાવ્યું હતું કે ભાઈ મારે એક સારો એવો સર્જન બનવું અથવા તો કોઈ ડોક્ટર બનવું. હવે એ પણ જ્ઞાન મેળવીને કે ભાઈ ચાલો ભગવાનની કૃપાથી જ બન્યું છે. હવે મેળવ્યા પછી ફળને ભોગવે છે શેના માટે એ આપણે જોવાનું કે એ જે ફળ એને મળ્યું છે ખાલી પોતાના પૂરતું ઇન્દ્રિય તૃપ્તિ, શરીર માટે, પરિવાર માટે કે એના ભૌતિક દુનિયા સુખો ભોગવવા માટે જ એને વાપરે છે શું? તો એ ડેફિનેટલી ફળનો ભોગી ગણાણો અને એનાથી બંધન કરતા થઈ ગયો. પણ હવે એ જેને ફળ મળ્યું છે એને ભગવાનને જોડી દીધા, ભગવાનને અર્પિત કરી દીધું અને હવે એ જ કાર્યમાં પોતાનો સ્વધર્મ બનાવીને એમાં પ્રવૃત્ત થાય છે. અને એ પ્રવૃત્તિ રૂપે શું કરે છે કે ભાઈ ડેફિનેટલી પૈસા તો કમાવાના છે, કમાય છે અને જસ્ટિફાઈડ રૂપમાં કે જ્યાં જેટલું મહેનતનું લાગે એ પ્રમાણે લે છે. સાથે સાથે શું છે એને ભગવાનની સાથે જોડે છે, જેમ કે કોઈ ફ્રી કેમ્પેઇન કરે છે, રક્તદાન શિબિર ક્યાંક આયોજિત કરે છે, ક્યારેક પોતે સર્જન હોય તેવા ફ્રી ઓપરેશન કોકને કરીને આપે છે અને આ રીતે પણ એ પોતે પોતાના કાર્યો અથવા કર્મ અથવા સ્વધર્મ પણ ભગવાનને અર્પિત કરતો કરતો પોતે આગળ વધે છે પોતાની લાઈફમાં અને એ પણ ઘણી સિદ્ધિ ને બધું પ્રાપ્ત કરે છે અને એ પણ બધું ભગવાનને જોડીને ચાલે છે કે ભગવાન આપની કૃપાથી જ આ બધું થાય છે. તો હવે આમાં શું છે? એનો કર્મફળનો ત્યાગ થઈ ગયો કે ભાઈ એનો સોલ મોટિવ એ નથી કે ભાઈ પોતે ડોક્ટર બનો, સર્જન બનો, પૈસા કમાવા અને મારી ઇન્દ્રિય તૃપ્તિને શરીર શું કરવું. પણ હવે એ જે એને ફળ મળ્યું છે ડોક્ટર બનો અથવા સર્જન બનો, એને લોક કલ્યાણ માટે કેવી રીતે વાપરવો એ પણ એ સાથે સાથે કરે છે. તો ડેફિનેટલી એ કર્મથી પોતે બંધાતો નથી, પણ એનો કર્મફળનો ત્યાગ થઈ ગયો. આવી રીતે જો કોઈ પોતાની લાઈફનું લક્ષ્ય બનાવે ને તો એ લક્ષ્ય જરાય ખોટા નથી. આ બધા સારા લક્ષ્ય છે. એ તો ઉલટાને આપણે કહી શકીએ કે ભાઈ સતોગુણમાં જીવે છે અને સતોગુણી કાર્યમાં પ્રવૃત્ત થાય છે અને પોતે કર્મફળથી પણ મુક્ત છે પાછું. હરે કૃષ્ણ. હવે એક પ્રશ્ન એવો હતો કે આપણે જો ભગવાનની શરણાગતિ સ્વીકારેલી હોય અને આપણે ભગવાનની ભક્તિ કરતા હોઈએ તો ડર રાખવાની કે કોઈ પણ પ્રકારનો ભય રાખવાની જરૂરિયાત નથી.
પણ જ્યારે આપણે માસમાં કોઈ વસ્તુ બનતી હોય, આપણે શહેરમાંથી પસાર થતા હોય, અચાનક ધરતીકંપ થાય, મકાન પડવા માંડે, અથવા ટ્રેનનો અકસ્માત થાય, આપણે રેલવે પ્લેટફોર્મ પર ઊભા હોય ને આપણે નજરે જોતા હોઈએ, અથવા તો ગોળીબાર થતો હોય ને આપણી હાજરી ત્યાં હોય, ત્યારે ડર લાગવો એ બહુ સ્વાભાવિક વસ્તુ છે. અને આપણે આપણી જાતને બચાવવાની કોઈ, ભલે ખબર છે કે કેટલા શ્વાસ મારા છે ને હું ક્યારે મૃત્યુ પામવાનો છું, એ ડિસાઇડેડ છે ભગવાન મારફતે, પણ છતાં એ ટેમ્પરરી ડર આપણને લાગે જ છે કે માણસનો સ્વાભાવિક ગુણ છે કે આવી વસ્તુ અચાનક બને તો એમાં ડર લાગે. એમાં આપણે એમ નથી કહેતા કે હું અહીં અડીખમ વચ્ચે ઉભો રહીશ, ગોળીબાર ભલે થતો અને મારું જે થવું એ થશે, ભગવાન મારું રક્ષણ કરશે. તો વિનય વિવેક પૂર્વક ને બુદ્ધિપૂર્વક આપણે ત્યાંથી ખસી જઈએ છીએ. બરોબર, ઓકે. તો આમાં પ્રશ્ન શું છે? આપે જે કીધું એકદમ બધું બરાબર, સાચી વાત છે. ડર લાગવાની વાત જે છે એ. ઓકે, તો હવે આને પણ આપણે થોડું ક્લિયર કરીએ કે તમે જે 2-3 દ્રષ્ટાંત આપ્યા, ધરતીકંપ આવે છે, આપણે કોઈ ટ્રેનમાં કે એમાં કંઈક આગ લાગી જાય છે, કેવું આપણે ત્યાં પ્લેટફોર્મ પર આપણે ઊભા છીએ ને બધું, અને ત્યારે આપણે શું છે કે ભાઈ આપણે ભય પામીએ છીએ, અથવા તો ડરીને આપણે ત્યાંથી પોતાની જાતને બચાવવા માટે ત્યાંથી આપણે નાસીભાગ કરીએ છીએ, અથવા કોઈ સુરક્ષિત સ્થાન આપણે ગોતીએ છીએ. તો આમાં છે ને 2 ચીજ છે. સૌથી પહેલા તો આપણને છે ને ત્યારે મૃત્યુનો ભય નથી. નિર્ભય થવાનો મતલબ શું છે કે જે સિચ્યુએશન આપણને વર્ણવી ત્યારે આપણને એકદમ પેલા મૃત્યુનો ડર હોય. તો જેને આત્મજ્ઞાન ને બધું છે ને એને મૃત્યુનો ડર તો જરાય નથી. એ ત્યારે ડરતો જ નથી કે ચાલો જે થવું હશે, ધરતીકંપ આવ્યો કે ગમે ત્યાં જે થવું હશે થશે. પણ હવે જેમ તમે બીજી ચીજ કીધું ને કે ત્યાંથી નાસીભાગ કરે છે અને પોતાને બચાવવા જાય છે, તો એના શરીરને બચાવવા જાય છે. શરીર જ્યાં સુધી છે એનું આપણે રક્ષણ કરવું એ પણ આપણો સ્વધર્મ છે. આપણે એ સ્વધર્મ નિભાવવા માટે આપણે ત્યાંથી ભાગીએ છીએ, દૂર જઈએ છીએ, અથવા કોઈ રક્ષણ મેળવવાની આપણે કોશિશ કરીએ છીએ. અને ભય જે છે એ મૃત્યુનો ભય એને જરાય હોતો નથી. એ જાણે છે કે ભાઈ હું અહીંયા ઉભો રહીશ તોય મારે મૃત્યુ થવાનું છે તોય થશે, અને વાં જેવું કોઈ સુરક્ષામાં પહોંચીશ ત્યાં મારે મૃત્યુ થવાનું છે તો થવાનું જ છે. એટલે કે મૃત્યુનો ભય એને પોતાનો વયો ગયો સંપૂર્ણ રીતે. પણ પોતાના શરીરની સુરક્ષા માટે તો એને કરવું પડે ને પોતાનો સ્વધર્મ અથવા કર્મ, અથવા તો એની સાથે કોઈ માની લો કોઈ પરિવાર બી હોય તો એને પણ લઈને તો એને જગ્યાએ પહોંચાડવું પડે કે નહીં. તો આ રીતે પોતાના સ્વધર્મ ત્યારે નિભાવે છે, પોતાની શરીરની, પોતાની માલહાનિની કે અથવા તો પોતાના પરિવારજનોની સુરક્ષા માટે એને ત્યાં લઈ જાય છે. એ એનો સ્વધર્મ નિભાવે છે. ધન્યવાદ પ્રભુજી, ધન્યવાદ. બહુ સરસ પ્રશ્ન હતા મહેશ પ્રભુજી. આપના પ્રશ્ન તો નો ડાઉટ સારા જ હોય છે, અને જે પ્રમાણે આગળ વર્ણવેલું છે આપના પ્રશ્નનો મોટિવ પણ બહુ સરસ હોય છે. બધાને જાણ થાય, બધાને જ્ઞાન મળે એના માટે. ધન્યવાદ પ્રભુજી. તો આપના એના માટે પણ આપને ફરીવાર આભારી છું, આપના પ્રશ્નો બદલ બી. અને ક્યાંય જો અમારી ક્ષતિ રહી ગઈ હોય, સંતોષકારક જવાબ ન આપ્યો હોય તો મને માફ કરજો. ના પ્રભુજી, દરેક વખતે સંતોષકારક જવાબ મળ્યો જ છે. ધન્યવાદ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. તમે આ બધું જ્ઞાન આપ્યું, તમે એક અમૃત વરસાવો છો, અને હું ભગવાન કૃષ્ણની કૃપા માનું છું કે તમે અમારા ગુરુ બન્યા, ને તમે આ જ્ઞાન એવું આપો છો કે જીવનની 3 જરૂરિયાત હોય, રોટી, કપડા અને મકાન. એમાં ચોથી જરૂરિયાત એ આ ભગવદ્ ગીતાનું જ્ઞાન અને ભક્તિ. એ મારો હિસ્સો એક બની ગયો છે કાયમ માટે. અને પ્રભુજી તમે એવા પ્રત્યેક શ્લોકમાં એવા તમે ઉદાહરણ આપો છો કે સામાન્ય વ્યક્તિ આ સમજી શકે. ને હું તમારો ખૂબ ખૂબ આભાર માનું, નામાધીશ પ્રભુજીનો, ભગવાન શ્રી કૃષ્ણ અને તમારો, કે તમે એટલું આમ પરફેક્ટ, એટલું આમ તમે સાવ સામાન્ય વ્યક્તિ સમજે એટલું આવું જ્ઞાન તમે ભગવાનની તમારી પર એટલી કૃપા છે. તો અમે બધું તરત તમને મગજમાં સમજાય છે. પ્રભુજી હું તમને જેટલો ધન્યવાદ, કોટી તમને પ્રણામ કરું છું. એટલું મહત્વનું જ્ઞાન છે ને એમ મને એમ રોજ એમ યાદ કે કાલે ભગવદ્ ગીતાનો ક્લાસ જલ્દી શરૂ થાય તો આરો જાણવાની એટલી તીવ્ર ઈચ્છા થાય ને, આમ આનંદ જ એમ વિભોર થઈ જાય. આમ સાચી વાત. બધું જ આ બધું જે જ્ઞાન આપો ને બધા હું પ્રશ્નના ઉત્તર આપું છું એ પ્રભુ તમારી કારણે જ આપું. કારણ કે હું 1.5 વર્ષ ઉપર છું ત્યારથી જોડાણો ને, ત્યારથી તે હું તમે કીધું ને કે અર્જુનને જેમ સાંભળવાનું, એ જ વસ્તુ મેં પોઈન્ટ મેં તમારો પકડી લીધો, અને એ જ વસ્તુમાં હું આ બધી પ્રોસેસ કરું છું. ને આવી રીતના હું સરસ જવાબ આપી શકું, તમારી જ ખાલી કૃપા છે. ખૂબ ખૂબ આભાર તમારો, ધન્યવાદ કરું છું. ખૂબ ખૂબ સરસ અક્ષય પ્રભુજી. આપ પણ બધા પ્રશ્નોના બહુ સારા જવાબ આપો છો. બસ હરી કૃપા છે, ભગવાનની કૃપા છે. બસ હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ.
ચાલો બીજા કોઈનું કોઈ મંતવ્ય? બધાને વિનંતી છે જેટલો થાય એટલો 37માં બેચ માટે પ્રચાર કરજો, પ્રસાર કરજો, બધાને જણાવજો કે જેથી કરીને આપણે બધાને લાભ આપી શકીએ. હરે કૃષ્ણ સર્વે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ.